कैसे पाऊं, हे प्रभु मुझे बता दो, हे प्रभु मुझे बता दो। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे हरे राम राम हरे राम हरे हरे। હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ ઉર્મિલા માતાજી અને બધા જ પાર્ટિસિપન્ટ નું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. હું જીતેન્દ્ર ગોપેશ દાસ આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ખૂબ પાવન પવિત્ર દિવસ આજનો. ભગવાન શ્રી નિત્યાનંદ એટલે કે સાક્ષાત બલરામજી એટલે કે આપણા બધાના આદિગુરુ. જ્યાં સુધી બલરામજીની કૃપા ના થાય, જ્યાં સુધી નિત્યાનંદ પ્રભુની કૃપા ના થાય, ત્યાં સુધી આપણને રાધા કૃષ્ણનો પ્રેમ પ્રાપ્ત થતો નથી. હરે કૃષ્ણ યશવી માતાજી, વેલકમ. હરે પુષ્પા માતાજી, હિના કૃષ્ણ માતાજી, રૂપલ માતાજી, હરે ઇન્દુ કૃષ્ણ માતાજી, પ્રભુજી દંડવત પ્રણામ। યસ, મુકેશ ચંદ્ર પ્રભુ, અંકિતા हरे માતાજી, कृष्ण અભિ प्रभु जी પ્રભુ, दंडवत प्रणाम। દંડવત પ્રણામ માતાજી, વેલકમ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી તારા દંડવત માતાજી, જયેન્દ્ર માતાજી, ભાનુ માતાજી, મીરા માતાજી અને રતિલાલ નૈના માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે આજના ખૂબ પાવન પવિત્ર દિવસ પર 17મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. લેવલ 1 અને 44મી બેચ આજ ને કાલ 2 દિવસ છે તમારી પાસે અને આ જ્ઞાન યજ્ઞ પૂર્ણ થશે. આઈ હોપ કે તમે બધા તમારા જે ક્વિઝ ની લિંક છે કમ્પ્લીટ કરી અને ક્વિઝ આપતા હશો રેગ્યુલર, જેથી તમારું સર્ટિફિકેટ પ્રાપ્ત થયે તમને લેવલ 2 માં એન્ટ્રી મળી જશે. આવતીકાલથી જ લેવલ 2 ચાલુ થવાનું છે. સવારની બેચ છે અને સાંજની બેચ છે, જેની ડિટેલ તમને જોઈતી હશે તો આપણે ચર્ચા કરીશું. ઓકે, તો હરે શરૂઆત કૃષ્ણ કરીશું. પ્રભુજી દંડવત પ્રણામ। દંડવત પ્રણામ માતાજી, વેલકમ. શરૂઆત કરીશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં દંડવત પ્રણામ કરીએ, મંગલાચરણ અર્પણ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासदि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ પ્રભુ। દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે બધા જ પાર્ટિસિપન્ટનું લેવલ 1 ના 17મા અધ્યાયમાં. ખૂબ પ્રેક્ટિકલ અને ખૂબ સુંદર ચેપ્ટર છે. તો આની પહેલા
પ્રેક્ટિકલ ચેપ્ટર આપણે જોયું 14મું, સત્વગુણ, રજોગુણ અને તમોગુણની ચર્ચાઓ થઈ. કયા ગુણમાં આપણે છીએ એ ચર્ચા કરશું. પણ એ ચેપ્ટર ની શરૂઆત થઈ ત્યારે મેં તમને એક શ્લોક કહ્યો હતો, તમને યાદ હોય તો, ત્રૈગુણ્યા વિષયા વેદા નેસ્ત્રે ગુણ્યો ભવાર્જુન. ભગવાને બીજા અધ્યાયમાં એ ચેપ્ટર વિશે અર્જુનને થોડી માહિતી આપી દીધી હતી કે અર્જુન, 3 ગુણો છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. પણ અર્જુન, કરવાનું આમાંથી એકેય નથી. સત્વગુણમાં પણ નહીં, રજોગુણમાં પણ નહીં, તમોગુણમાં પણ નહીં. હવે કારણ મને કયો કે આ ત્રણેયમાં ફેર શું છે, ત્રણેય ગુણોમાં, ને શું કામ ત્રણેયમાં કામ નથી કરવું કોઈ પણ? પછી યજ્ઞ હોય, દાન હોય, તપ હોય, પૂજા હોય, આ શ્રદ્ધા હોય, વોટેવર, પણ આ ત્રણેયમાં નહીં. તો શેમાં કરશું અને શું કામ કરશું? આ તમારા બધા માટે એક ઓપન પ્રશ્ન છે. દીપ્તિ માતાજી હેન્ડ રેસ છે એટલે હું એમને પૂછું છું. પેલા દીપ્તિ સોની માતાજી, બોલો શું કામ? હરે કૃષ્ણ પ્રભુજી. કેમ કે હરે કૃષ્ણ. સત્વ, રજ અને તમ એ કોઈ પણ અવસ્થામાં રહીને જો આપણે કર્મ કરીએ તો એમાં ફળનું બંધન લાગે. સત્વમાં રહીને કરીએ તો ઉપરના લોકમાં જઈએ, અને ત્યાં જયારે આપણે પુણ્ય કર્મ પૂરા થાય તો પાછા નીચેના કે બીજા ગમે તે લોકમાં જવું પડે. એ જ રીતે રજ અને તમનું પણ હોય, જ્યાં જે નીચેના લોકમાં જવું પડે. તો એના બદલે જો આપણે ગુણાતીત અવસ્થામાં રહીને જો કર્મ કરીએ તો આ એકેય લોકમાં આપણે એકેય આવા બંધન લાગતા નથી કર્મના, અને આપણે વૈકુંઠ અથવા ગોલોકધામમાં જઈ શકીએ. હરી બોલ. કન્સેપ્ટ એકદમ ક્લિયર માતાજી, ખૂબ સરસ. હિરલ પાઠક માતાજી, બોલો શું કામ સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં કામ નથી કરવું? કારણ કે ગુણ તો 3 જ છે. બોલો હવે મને કયો, એમાં બેસ્ટ ગુણ કયો? આમ આપણે તો એકે ગુણમાં શુદ્ધ સત્વમાંથી ઉપર જઈએ અને આપણે ઉપર જવાનું, એનાથી પણ ઉપર ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરવાની છે, જેથી આપણે ગોલોક ધામમાં જઈ શકીએ. બાકીના જે 3 ગુણ છે એ આપણને બંધન કરતા છે. બંધન કરતા છે. સત્વગુણમાં સુખ સંગેન, જ્ઞાન સંગેન. સત્વગુણી લોકો આજુબાજુમાં તમને કેટલાય જોવા મળશે, જે ખોટું ના કરતા હોય, પાપ ના કરતા હોય, કાળા બજાર ના કરતા હોય, સરસ જીવન જીવતા હોય, પણ એની અંદર પણ સુખ સંગેન, જ્ઞાન સંગેન, જો એમાં કૃષ્ણ નથી. આવા લોકો પણ સત્વગુણમાં હોય. અમુક સંપ્રદાય છે, તમે જો કૃષ્ણને નથી માનતા પણ પોતે સત્વગુણમાં જીવતા હોય. બરાબર. ઇવન નોનવેજ ના ખાય, ઈંડા ના ખાય, વ્યસન ના હોય, એકદમ સદાચારી જીવન, પણ કૃષ્ણ નથી. એટલે એમાંય બંધન છે. બરાબર. કારણ કે ભગવાને આગળ કહી દીધું, સત્વગુણી લોકોને પણ બહુમાં બહુ તો તમે કહેવાય પ્યોર સત્વગુણમાં કામ કરતા હોય અને મૃત્યુ થાય તો તમને ઉપરનો લોક મળે, સ્વર્ગ. ફાયદો શું? ડોક્ટર દીપ્તિ માતાજીએ કીધું એમ, સ્વર્ગ મળી નહીં, ત્યાં પુણ્ય કર્મનું પાથું પૂરું થાય હતા ત્યાં મનુષ્ય લોક. બરાબર. તો ઉર્મિલા સાધુ માતાજી, શું ઉમેરવું છે તમારે? સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં શું કામ નથી કરવું? તો કયા ગુણમાં કામ કરીશું? હરે કૃષ્ણ પ્રભુજી. આમ તો બધું આવી ગયું છે, પણ આપણે શુદ્ધ સત્વગુણમાં કામ કરવું જોઈએ, જેમાં કૃષ્ણ ભગવાનને સેન્ટરમાં રાખીને, જેમ કે ભોગ ધરવો ભગવાનને, કઈ પણ કાર્ય કરીએ તો ભગવાનને અર્પણ કરીને પછી જ તે આપણે આગળ વધીએ. હરી બોલ. જયેન્દ્ર પ્રભુ, શું કેવું છે તમારું? 3 ગુણની વાત 14મા અધ્યાયમાં થઈ, તો હવે કઈ રીતના કામ કરશું? કારણ કે ત્યાં 4થા ગુણની ચર્ચા નથી કરી ભગવાન, આમ જોવા જાય તો. બોલો પ્રભુજી. સત્વ ગુણ ટૂંકમાં એમ કેવું મારું કે સત્વ ગુણ મનુષ્યને સુખથી બાંધે છે, અને રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમો ગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. બરાબર છે. યસ પ્રભુ, એક્ઝેક્ટ. અવની માતાજી, તમારે શું કેવું છે? બસ પ્રભુજી, એ જ કે આવી ગયું ને? બાંધીને રાખે છે, એટલે આપણે કૃષ્ણ. હા, બસ આવી ગયું છે. અરે ખૂબ સરસ, થેન્ક યુ. કોઈને કઈ ઉમેરવું હોય તો એનરેજ કરજો, નહીંતર આગળ વધુ છું. તો હવે જે લોકો ભગવદ્ ગીતા વાંચે અને આવી રીતના આગળના શ્લોકનો, ભગવાનનો રેફરન્સ લીધા વગર જો કોઈ ભગવદ્ ગીતાને સમજે તો ગોટાળે ચડી જાય. શું કામ? ગુરુ પરંપરાની જરૂર છે. શું કામ? જ્ઞાન છે ગુરુના શરણે જઈને લેવું જોઈએ, નહીતર એમાં જોખમ છે. બરાબર. આ એક બેસ્ટ એક્ઝામ્પલ તમને આપું. તમે 14મો અધ્યાય તમારી રીતના આખો વાંચી લો તો તમને એવું લાગશે સત્વગુણ બહુ સારો છે અને આપણે કામ સત્વગુણમાં કરવું જોઈએ. તો આવું તમે 14મા અધ્યાયમાં ભણશો અને આવું તમે એનું નિષ્કર્ષ કાઢશો એટલે તમારો 17મો અધ્યાય આખો ફેલ થશે. કારણ કે આખા 17મા અધ્યાયની અંદર જે કઈ પ્રકાર આજે આપણે ભણીશું 3 જ આવશે: સત્વગુણ, રજોગુણ, તમોગુણ. બરાબર. તો
આખો તમારો અધ્યાય અલ્ટિમેટલી ફેલ થશે. કારણ કે આ અધ્યાયનો બેઝ પણ મેં કીધું એ શ્લોક છે. શ્લોક તમે ગોતીને આવો. ત્રૈગુણિયા વિષયા વેદા નૈસ્ત્રે ગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, વેદોની અંદર માત્ર 3 ગુણોની ચર્ચા છે, પણ તું એ 3 ગુણોથી ઉપર ઉઠીને કામ કર. 3 ગુણોમાં નહીં, સત્વમાં પણ નહીં, રજમાં પણ નહીં, તમમાં પણ નહીં. સત્વની અંદર અર્જુન એમ થાય કે મારું કર્તવ્ય સમજીને હું યુદ્ધ કરું, હું સત્વગુણી છું, તો એમાં પણ બંધન છે. સુખ જ્ઞાન. અર્જુનને એમ થાય કે ના, રજોગુણ મારામાં છે, હું બધાનો વિધ્વંસ કરી નાખું, તો પણ નહીં. ને અર્જુન એમ કે ના ના, બધું છોડીને હું ભાગી જાઉં, યુદ્ધ નથી કરવું, પ્રમાદ, આળસ, તમોગુણ, એમાં બંધન છે. તો ત્રૈગુણ્યા વેસ્ત્યા વેદા ને ત્રૈગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, 3 ગુણની ઉપર આવીને વિચાર કર અને એ મુજબ કર્મ કર. તો કોઈ પણ કર્મ થાય એ 3 ગુણની ઉપર થવું જોઈએ. બરાબર? કારણ કે 3 કર્મમાં બંધન છે. સત્વગુણમાં બંધન, રજોગુણમાં બંધન, તમોગુણમાં બંધન. સત્વગુણ સોનાની સાંકળ, રજોગુણ ચાંદીની સાંકળ અને તમોગુણ લોખંડની સાંકળ. હવે આ વસ્તુ તમે સમજી ગયા હશો તો તમારા માટે 3જો અધ્યાય તમને સમજવો સરળ પડશે. કારણ કે આયા પણ તમને એ સમજાવવામાં નથી આવતું કે 4થો ગુણની અંદર જઈને કાર્ય કરો. ભગવાન 3 ગુણની અંદર કાર્ય કરવાની વાત કરે, પણ એનું બેકગ્રાઉન્ડ પેલા ઘણી બધી જગ્યાએ ભગવાન આપી દીધું છે. બરાબર? તો શ્રદ્ધાના 3 વિભાગ નામનો સુંદર મજાનો 17મો પ્રેક્ટિકલ અધ્યાય, કે જેની અંદર શ્રદ્ધા 3 પ્રકારની, અન્ન 3 પ્રકારના, યજ્ઞ 3 પ્રકારના, તપ 3 પ્રકારના અને દાન 3 પ્રકારના. મુખ્ય 5 વિષયોને આજે આપણે આવરી લેવાના છીએ. શ્રદ્ધા, અન્ન, યજ્ઞ, તપ અને દાન. ગઈકાલે પારુલ માતાજીનો સરસ પ્રશ્ન હતો કે ભાઈ, કૃષ્ણની પૂજા કરીએ તો આજુબાજુમાં ઘણા બધા દેવી દેવતાઓની પૂજા કરતા હોય, ઘણા બધા પીર ફકીરની પૂજા કરતા હોય, તો વાંધો શું? આ બધી અલગ અલગ પૂજા આપણે સાથે સાથે પેરેલલ ચાલુ રાખતા હોય, વર્ષોથી કરતા હોય, બરાબર ને, પેઢી દર પેઢી ચાલતું હોય, તો શું પ્રોબ્લેમ પડે આ બધું પેરેલલ સાથે સાથે કરવામાં? અથવા તો કોઈ એની જ કરતું હોય ને કૃષ્ણની શ્રદ્ધા ના હોય તો શું થાય? બરાબર? હવે ગયો આપણે અધ્યાય ભણ્યા જેનું નામ હતું દેવી આસુરી ગુણ. બરાબર? દેવી આસુરી ગુણ. અસુર કોને કહેવાય તમને બધાને ખબર પડી ગઈ, અને દેવ કોને કહેવાય એ ખબર પડી ગઈ. એના બેકગ્રાઉન્ડ સાથે આ અધ્યાયની શરૂઆત ધીમે ધીમે થવાની છે. અધ્યાયને અલગ અલગ 8 વિભાગમાં આપણે વહેંચીશું, જેમાં આપણે પૂજા એટલે કે શ્રદ્ધાથી આપણે શરૂઆત કરીશું અને ભગવાનને સંપૂર્ણ શરણાગતિ હરિઓમ તત્સતથી અધ્યાયની આપણે પૂર્ણાહુતિ કરીશું. શરૂઆત કરીએ પહેલા શ્લોકથી. અને અહીંયા અર્જુન પ્રશ્ન પૂછે છે. બરાબર? કે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને યે શાસ્ત્રમ વિધિમ ઉત્સૃજ્ય યજન્તે શ્રદ્ધાન્વિતા, યજન કરે છે, પૂજા કરે છે, શ્રદ્ધા છે, પણ કેવી છે? તો કે શાસ્ત્રના નિયમ પ્રમાણે નથી. તો આની સ્થિતિ કઈ? તો શાસ્ત્રમાં અમુક પૂજા વિધિ આપેલી છે, બરાબર? એના સિવાયની અમુક પૂજા વિધિઓ આપણે જાતે કરવા માંડ્યા છીએ ઘણા સમયથી. અમુક દેવી દેવતાઓના નામ શાસ્ત્રમાં છે, અમુક દેવીઓના નામ શાસ્ત્રમાં છે જ નહીં, એની પૂજા પણ અત્યારે આપણે કરીએ છીએ. એના ઘણા બધા મંદિરો પણ આજુબાજુમાં બનતા જોવા મળે છે. બરાબર? ભગવાનના 24 અવતારો છે, એની પૂજા અર્ચના ઉપાસના થાય, પણ એવા કહેવાતા કેટલા બધા પાખંડી લોકો અને એવા પાખંડના સંપ્રદાયો પણ સમાજમાં ચાલે છે, જે બરાબર પોતાના ભગવાન ને સર્વોપરી સાબિત કરવા પાછળ લાગેલા છે, સિક્કો મરાવવામાં, કે સાબિત કરો અમારા ભગવાન ને સર્વોપરી માની લો, સર્વોપરી માની લો. પણ ગમે ત્યાંથી ગમે એટલા સિક્કા મરાવે, પણ શાસ્ત્રમાં ઉલ્લેખ નથી, એટલે એનો કોઈ મતલબ નથી. એટલે આ બધું પાખંડ છે. તો આવી બધી પણ શ્રદ્ધાઓ હોય, અર્જુન કે, તો ભગવાન આ શ્રદ્ધા કયા ગુણમાં આવે? સત્વગુણમાં આવે, રજોગુણમાં આવે, કે પછી તમોગુણમાં આવે? બરાબર? જો ભારતીય લોકોમાં શ્રદ્ધા તો હોય જ. આપણે જનરલી શ્રદ્ધાનો તૂટો નથી ભારતની અંદર. કાંઈ ને કાંઈ શ્રદ્ધા હોય. બીજા બધા દેશના લોકો કરતા ભારતના લોકોમાં શ્રદ્ધા હોય. બરાબર? તો હવે શ્રદ્ધા કેવી હોય? જો શાસ્ત્રમાં હોય એવી શ્રદ્ધાનું પાલન કરતા હોય ને, તો એમાં દૈવી ગુણ હોય. પણ શાસ્ત્રમાં ના હોય એવી શ્રદ્ધાનું જે પાલન કરે ને, એને અસુર કહેવાય, જે આપણે આગલા અધ્યાયમાં જોયું. બરાબર? તો હવે ઘણા બધા તમે જો આજકાલ તો એવી એવી શ્રદ્ધા હોય, માણસોને ક્યાંક ઝાડમાં શ્રદ્ધા હોય, કોકને ક્યાંક પથ્થરમાં શ્રદ્ધા હોય, કોકને ક્યાંક જગ્યામાં શ્રદ્ધા હોય, કોકને ક્યાંક વ્યક્તિમાં શ્રદ્ધા હોય, કોકને એના ગુરુ જ ભગવાન લાગતા હોય.
ભગવાનને સાઈડમાં કરી દીધા છે, ગુરુને સેન્ટરમાં મૂકી દીધા છે, અને એને સર્વોપરી ઘોષિત કરવામાં લાગેલા હોય છે. તો આવી બધી વ્યક્તિ વિશેષ પૂજા પણ હોય છે. તો આવી જે શ્રદ્ધા છે, જે તમારા લોકોનો પ્રશ્ન હતો, એ જ પ્રશ્ન અર્જુન પૂછે છે. ભગવદ્ ગીતામાં બધું છે, ચિંતા કરવાની જરૂર નથી. આપણા મનમાં જે કઈ પ્રશ્ન ઉદ્ભવે ને, એ બધા જ પ્રશ્ન અર્જુને પૂછી લીધા છે ભગવાનને. ભગવદ્ ગીતાની બહારનો એક પણ પ્રશ્ન નથી આ જગતની અંદર, બરાબર. તો જો જાત જાતની આજકાલ શ્રદ્ધા જોવા મળે, વ્યક્તિ વિશેષ શ્રદ્ધા જોવા મળે, મેં હમણાં વાત કરી એમ. માણસો કોકનામાં કંઈક થોડુંક કંઈક સારું જોઈ જાય અને ભગવાન બનાવી દે. ક્રિકેટના ભગવાન કોણ? સચિન તેંડુલકર છે ને, આજકાલની યુવા પેઢી. હવે તો એમાંય મને લાગે ભગવાનમાં થોડુંક અપડેટ આવ્યું હોય છે કે નહીં. સચિન પછી કઈ નવા ક્રિકેટના ભગવાનમાં, બરાબર, મહેન્દ્રસિંહ ધોની કે પછી બીજું કોઈ હોય. કારણ કે હું ક્રિકેટ કોઈ દી જોયું નથી આખી જિંદગીમાં એક મેચ કોઈ દી પૂરો નથી જોયો, બરાબર. એટલે બહુ કઈ માહિતી છે નહીં, આવા નામ ખાલી સાંભળ્યા છે, સચિન ને મહેન્દ્રસિંહ ધોની. અત્યારે લેટેસ્ટ કોણ હોય એ હરી જાણે. પણ આ બધાને ભગવાન બનાવે માણસો. જો અહીંયા આપણી યંગ જનરેશન પૂજા અર્ચના કરી રહી સચિન તેંડુલકરની, બરાબર. એ બધું ઠીક. અહીંયા ઉપર તો જોવો તમે, સચિન તેંડુલકરની આજુબાજુમાં ભગવાનના 10 અવતાર છે, બરાબર. ભગવાન રામચંદ્રજી, કૃષ્ણજી, ભગવાન પરશુરામ, કલ્કી, બુદ્ધ, મત્સ્ય કુર્મ, આ બધા, અને વચ્ચે ભગવાન સચિન તેંડુલકર બેઠા છે ચતુર્ભુજ સ્વરૂપમાં. હદ છે ને માણસોની, બરાબર. નીચે લખ્યું છે, જે આપણી યુવા પેઢી હાથમાં બેનર લઈને ઊભી છે, કે સમથિંગ નેવર ચેન્જ. અમુક વસ્તુ ક્યારેય બદલાતી નથી. શું? તો કે ક્રિકેટ સ્ટીલ અવર રિલિજન. ક્રિકેટ અમારો ધર્મ છે. હવે આને કોઈક શીખડાવો ધર્મની વ્યાખ્યા શું છે શાસ્ત્રની અંદર, બરાબર. અને તેંડુલકર સ્ટીલ અવર ગોડ. તેંડુલકર અમારા ભગવાન છે. કારણ કે ખબર જ નથી ને ભગવાન કોણ છે. કોઈ દી માતા પિતાએ ભગવદ્ ગીતા ખોલી નથી, માતા પિતાએ કોઈ દી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું નથી. એટલે આ અત્યારની પેઢી છે, બરાબર. શું થશે આગળ જતા આ પેઢીઓનું? કયા ગુણમાં મૃત્યુ થશે આ પેઢીનું? અને આગળની યોની કઈ પ્રાપ્ત થશે, બરાબર. પછી બોલિવૂડના ભગવાન, બરાબર, શ્રી અમિતાભ બચ્ચન ભગવાન. જો એના મંદિરે છે, બચ્ચન ધામ, મુંબઈમાં. ક્યારેક જાવ તમને એમ લાગે દર્શન કરવા જવું છે, ગૂગલ ઉપર એડ્રેસ કરજો, ત્યાં યજ્ઞ થાય છે, બરાબર. બચ્ચન માટે બચ્ચનનો યજ્ઞ થાય, આહુતિ આપવામાં આવે છે. બચ્ચનની મૂર્તિ છે, અમિતાભ બચ્ચનની. અને અહીંયા જો એક પૂજારી છે, બરાબર. જય જય અમિતાભ સાય, કૃપા કરો હર પર ભાઈ. બાકી છે કઈ કરવાનું? અર્જુનને આ ખબર હતી કે કળિયુગમાં આવા આવા પાખંડ થશે ને, કે માણસોને ખબર નહીં પડે. જો તમે હું તો હજી ભાગ્યશાળી છીએ કે તમને મને રામ કૃષ્ણમાં એટલી શ્રદ્ધા તો છે, એટલી જ ભગવદ્ ગીતાના ક્લાસમાં આપણે તો છીએ. તમે વિચાર કરો, કળિયુગ 4,32,000 વર્ષનો કળિયુગ છે. 5,000 વર્ષમાં આ હાલત હોય તો વિચાર કરો કે આગળ 10,000 20,000 વર્ષ ગઈ કળિયુગમાં શું હાલત હશે. આગળના જીવો રામ કૃષ્ણનું નામ પણ નહીં જાણતા હોય. જેમ કે અત્યારે તમે તમારા અમુક બાળકો છે, અમે લોકો જાય છે સ્કૂલ કોલેજોમાં, પૂછીએ છીએ રામચંદ્રજી કેટલા ભાઈઓ હતા, 4 નામ ભેગા નથી થતા કોઈનાથી. કૃષ્ણના માતા પિતાનું નામ શું ખબર નથી, રામચંદ્રજીના માતાજીનું નામ શું ખબર નથી, કઈ કઈ, કૌશલ્યા, સુમિત્રા, કોને ખબર કોણ કોની માં છે? કોઈને ખબર નથી. બોલો, શાસ્ત્ર વાંચવું નથી કોઈ દી રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતાની કોઈ ચર્ચા નહીં ઘરમાં, બરાબર. એટલે આવી શ્રદ્ધાઓ થાય. નીચે જયલલિતા, અને બાકી તો નરેન્દ્ર મોદી સાહેબના મંદિરે ઘણી જગ્યાએ બને છે, અને એની પૂજા આરતી થાય છે. બહુ ધ્યાન રાખવું પડે, બરાબર, આપણી શ્રદ્ધા શેમાં સ્થિત છે. એટલે અર્જુને અહીંયા ચરણ પાદુકા મૂકી છે અમિતાભ બચ્ચનની, તમારે દર્શન કરવા હોય તો, વ્હાઈટ કલરના, બરાબર. અચ્છા, ઓકે. બાકી હોય તો રાવણની પૂજા તો થાય જ છે, એ તો ઘણા સમયથી થાય છે, બરાબર. તમે લોકો સાઉથ સાઈડમાં જાઓ તો રાવણના મંદિરે છે, રાવણની ચાલીસાય છે, ને રાવણના ભક્તોય છે. રજનીકાંતના મંદિરે છે, કેટલા મંદિરો છે રજનીકાંતના, જ્યાં રોજ પૂજા અર્ચના થાય. બોલો. તો ભગવાન સ્વયં આ પ્રશ્નનો જવાબ હવે આપે છે. શ્રી ભગવાન ઉવાચ. આમ તો આ શ્રી ભગવાન ઉવાચ વેદ વ્યાસજી લખે એમાં જ એનો જવાબ છે, ભગવાન કોણ છે. જ્યાં જ્યાં કૃષ્ણ બોલે છે ત્યાં વેદ વ્યાસજી લખે છે શું? શ્રી ભગવાન ઉવાચ. ગણેશજી લખે છે, વેદ વ્યાસજી બોલે છે શ્રી ભગવાન ઉવાચ. સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર કહી શકાય એવું શ્રીમદ ભાગવતમ અને આ ભગવદ્ ગીતામાં બહુ જ ક્લિયરલી લખેલું છે ભગવાન કોણ છે. છતાં પણ જો આપણે ગોટે ચડતા હોઈએ ને
તો એ આપણું દુર્ભાગ્ય કહેવાય. બરાબર. આદિ શંકરાચાર્યજીએ બરાબર મહાભારતમાંથી ભાગ જુદો પાડીને આપણે શ્રીમદ ભગવદ્ ગીતા આપી. અને શંકરાચાર્યજી પોતે માયાવાદના પ્રવર્તક હોવા છતાં પણ એને કહ્યું છે કે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂળ મટે. ભાઈ ગોવિંદ ની પૂજા કરો. બરાબર. પછી 4 વર્ષો સંપ્રદાયના મહાન આચાર્યો બરાબર વેદવ્યાસજી નારદજી થી લઈને મહાન જેટલા પણ ભક્તો થયા અને જેટલા પણ ભક્તો હમણાં થયા, નરસિંહ મહેતા હોય, મીરાબાઈ હોય, સંત તુકારામ હોય, કે છેલ્લે આપણા સંસ્થાપક આચાર્ય એસી ભક્તિવેદાંત પ્રભુપાદજી હોય, એટલે બધા એક જ વસ્તુ આપી, શાસ્ત્રોનો નિચોડ ભગવાન શ્રી કૃષ્ણ. વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, મને જાણવાનો એ જ વેદનો નિચોડ. છતાંય કેટલા એવા મૂર્ખાઓ છે કે જે કઈ ને કઈ પૂજા અર્ચના, કઈ ને કઈ ઉપાસનાની વિધિ, કઈ ને કઈ પોતાના ભગવાન, પોતાની દેવીઓ લઈને આવતા હોય છે. તો બચીને રહેવું. ભગવાન સ્વયં કહે છે દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે એની 3 પ્રકારની શ્રદ્ધા હોય. અર્જુન, તારી વાત સાચી છે કે 3 પ્રકારની શ્રદ્ધા હોય. એવું નથી કે બધા કૃષ્ણને જ માનશે, કારણ કે બધાના એ સૌભાગ્ય નથી ને બધાની એ સુકૃતિઓ નથી. કારણ કે કૃષ્ણને સર્વ માનવું એ તો કેવા વ્યક્તિ છે બોલો? કયા અધ્યાયનો કયો શ્લોક એવું કહે છે? બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. સ્વયં ભગવાન એમ કહે છે કે કરોડો કરોડો જન્મ થાય, ખૂબ જ્ઞાન આગળ પ્રાપ્ત કર્યું હોય એના ફળ સ્વરૂપે, આગળ કઈ ભક્તિ થઈ હોય એના ફળ સ્વરૂપે એક એવો જન્મ થાય ત્યારે એને ખબર પડે કે નહીં, વાસુદેવ સર્વમિતિ, કૃષ્ણ જ બધું છે, બધાના મૂળ કૃષ્ણ છે. મૂળમાં પાણી રેડો, બધા ખુશ થઈ જશે. બરાબર, જે ભાગવત ની અંદર લખે છે વેદવ્યાસજી. આવો મહાત્મા મળવો ભગવાન કે દુર્લભ છે અર્જુન. આવા તો આંગળીના વેઢે ગણાય એવા હોય તો હોય, બાકી મળવા બહુ મુશ્કેલ. બરાબર. તમે જો આ ભગવદ્ ગીતાનો બરાબર નિઃશુલ્ક ક્લાસ ચાલી રહ્યો છે ને, એ અત્યારે 85 ની સ્ટ્રેન છે. ગુજરાતની પોપ્યુલેશન કેટલી ને આખા વિશ્વભરમાં વસતા ગુજરાતીઓ કેટલા, કરોડોની સંખ્યામાં ને. બરાબર. તો આ આપણું ઝૂમ આપણું ક્રેશ થઈ જવું જોઈતું હતું, પણ આ ખાલી 85 છે. બરાબર. એમાં પણ વાસુદેવ સર્વમિતિ એવા કેટલા આ 85 માંથી? એમાં આપણી હજી, કારણ કે આપણે પાપા પગલી કરીએ છીએ, આપણી શ્રદ્ધા થોડીક ડાયવર્ટેડ છે કે નહીં, હું પેલા શિવજીની ઉપાસના કરતો હતો કે કરતી હતી ને હવે હું કૃષ્ણની પૂજા કરીશ તો શિવજીને ખોટું લાગી જાય તો? અમારા ઘરમાં વર્ષોથી માતાજીના નિવેદ ને માતાજીની પૂજા થતી હતી, અને હવે અહીંયા તો એવું લખે છે કે કૃષ્ણ બધાના મૂળ છે, એની પૂજા કરો, એમાં બધાનું આવી જાય. કૃષ્ણની પૂજા કરીશ તો માતાજીને ખોટું લાગી જાય તો? આપણી શ્રદ્ધા તો હજી આવી છે. પણ વાસુદેવ સર્વમિતિ આવો કોઈ મળે તો ભગવાન કે તો દુર્લભ. એટલે ભગવાનને ખબર હતી કે 3 પ્રકારની શ્રદ્ધા હશે, કોઈની સત્વગુણમાં હોય, કોઈની રજોગુણમાં હોય, કોઈની તમોગુણમાં હોય. ભગવાન કે સાંભળ, સમજાવું. બહુ જરૂરી છે આ સમજવું કે આપણી શ્રદ્ધા, આપણું દાન, આપણો યજ્ઞ, આપણો તપ ને આપણો અન્ન કયા ગુણમાં છે. તમને કોઈ સલાહ આપવા આવવાનું નથી. આજકાલ તમે જોવો ને, માણસો થઈ ગયા છે બહુ સેન્સિટિવ. તમે કોઈકને કંઈક કહેવા જાઓ એટલે માણસોને ખોટું લાગી જાય. બરાબર. કોઈક સાંઈબાબામાં માનતા હોય, કોઈ અત્યારે બુદ્ધાય નમઃ તો બુદ્ધમાં માનતા હોય, ભગવાન બુદ્ધ ની અંદર. તમે ત્યાં જઈને સલાહ દેવા જાઓ કે આ ભગવાન બુદ્ધ છે, વિષ્ણુના જ અવતાર છે. બરાબર. અને વિષ્ણુ અલ્ટિમેટલી કૃષ્ણમાંથી જ આવે, 24 અવતારમાંથી એક બુદ્ધ. બરાબર. માનવા તૈયાર નથી. બરાબર. એ કે એ બધું ખોટું છે. એ કે બરાબર. ગઈકાલે જ એક ચર્ચા થતી હતી, અમારા એક સ્ટાફ છે, એમના રિલેટિવ છે. હવે સ્ટાફ છે તો મારી સાથે રહીને ધીમે ધીમે કૃષ્ણ ભક્ત બની ગયો, પણ ઘર પરિવારમાં બીજા કેટલાય મોટા બાપા એવા બધા છે જે હમણાં ઓમ બુદ્ધાય નમઃ. બરાબર. તો ચર્ચા થતી હતી. મારો સ્ટાફ તો તુલસી માળા પહેરે, ડુંગળી લસણ કઈ ખાતો નથી. તો ત્યાં ગયો તો ચર્ચા થઈ કે બુદ્ધ થી મોટું કોઈ નથી. કે તમારા કૃષ્ણ રામમાં તો બહુ કલંક છે. કે એ બધા કલંકિત છે, બુદ્ધ સૌથી ઉપર. કોણ સમજાવે ને કે આ બુદ્ધ ને કૃષ્ણમાં અલ્ટિમેટલી કોઈ તફાવત નથી. એ તો એક કાળક્રમની એક યોજના હતી કે ભગવાન બુદ્ધને એ રીતના અવતરવું પડ્યું કે વેદોને નિષ્કાસિત કર્યા, નકાર્યા. એક યોજના હતી, એક પ્લાન હતો. દરેક અવતારના એક પ્લાન હોય છે. કોણ સમજાવે ને? રામચંદ્રજીનો એક પ્લાન હતો, કૃષ્ણચંદ્રજીનો એક પ્લાન છે, બુદ્ધનો એક પ્લાન હતો. અલ્ટિમેટલી 24 અવતારો છે કૃષ્ણના, છે એકનું એક તત્વ છે. કોણ સમજાવે એને? તમારા બાપ દાદા કૃષ્ણ રામની પૂજા કરતા હતા, તમે હવે કેવાય ઊંધા પાટે ચડો છો.
બરાબર, કોઈ સલાહ દેવા નહીં આવે. સલાહ દેવા જાવ એટલે કાં તો તમારું મોઢું તોડી લે, તમારું અપમાન કરી લે. બરાબર, એટલે તમને કોઈ સલાહ દેવા નથી આવવાની. તમે ઊંધે પાટા ચડતા હોય તમને ચડવા દેવાના છે. તો એટલા માટે ભગવદ્ ગીતા વાંચવી બહુ જરૂરી છે. ભગવદ્ ગીતા તમને ને મને સલાહ દેશે કે ભાઈ કરવાનું શું છે. ને સાચા આચાર્યો, સાચા પ્રીચર હોય ને, એ કાન ખેંચીને કહી દે તું ખોટો છે ને આ કરવું પડે, આ સાચું છે ને આ ખોટું છે. બરાબર. તો સત્વગુણ, રજોગુણ, તમોગુણ. તો ભગવાન કહે છે કે ભારત પ્રકૃતિના વિવિધ ગુણો હેઠળ મનુષ્યએ અસ્તિત્વ પ્રમાણે એ વિકસિત તેની શ્રદ્ધા હોય. ગયા જન્મમાં જે કર્મ કર્યા હોય, બરાબર, અને ગયા જન્મમાં જે ગુણ સાથે મૃત્યુ થાય એ ગુણ મુજબ એને આગળનો જન્મ, દેશ, કાળ, જાતિ, સંપ્રદાય, મિત્ર મંડળ, પત્ની, બાળકો, બરાબર, કોઈ સમુદાય પ્રાપ્ત થાય. કોઈ વ્યક્તિ એ ઘોર તમોગુણી હોય અને થોડાક એવા સદગુણ પણ હોય કે એને મનુષ્ય જન્મ પણ મળે, તો મનુષ્ય જન્મ પણ મળે પણ એવા સંપ્રદાય, એવા ધર્મની અંદર મળે કે જ્યાં કહેવાય ઘોર તમોગુણ હોય. તો કૃષ્ણને કોઈ દી ઓળખી જ ના શકે. આવી જગ્યાએ જન્મ થાય એનો. તો એક વિશેષ પ્રકારની શ્રદ્ધા જે પૂર્વ જન્મના કર્મ પ્રમાણે એના ભૌતિક પ્રકૃતિના 3 ગુણો જેને અર્જિત કર્યા એ પ્રમાણે શ્રદ્ધા હોય. તો ભગવાન કે હું તને સમજાવું, જો ભાઈ સત્વગુણી લોકો દેવોને પૂજે, આ પેલું. જો આપણે સત્વગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેય વસ્તુ ભણશું, પછી શ્રદ્ધા હોય, યજ્ઞ હોય, દાન હોય, તપ હોય, અન્ન હોય, બધું. પણ આ ત્રણેય આપણે ફોલો નથી કરવાનું, કારણ કે પેલા જ ભગવાને કહી દીધું હતું, ત્રૈગુણ્યા વેશ્યા વેદાને ત્રૈગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, ઉપર આવે. કારણ કે આગળ ભગવાન કેટલી વખત કીધું, મન મના ભવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કરું, મારી પૂજા કરો. પણ અહીંયા એવું લખ્યું છે સત્વગુણી મનુષ્ય દેવોને પૂજે. જો સત્વગુણી સુપ્રીમ હોય તો ભગવાન અહીંયા એવું લખે કે સત્વગુણી મનુષ્ય મને પૂજે. ભગવાન એવું નથી લખતા, કારણ કે દેવતાઓ તો બ્રહ્માજી માંથી પ્રગટ થયા. તમે શ્રીમદ ભાગવતમ વાંચો, સ્કંદ બીજો, તો તમને ખબર પડે, બરાબર, ગર્ભોદક્ષ વિષ્ણુજી માની નાભીમાંથી બ્રહ્મા પ્રગટ થાય, બ્રહ્માજી માંથી એના માનસ પુત્ર ઉત્પન્ન થાય, બરાબર, એમાંથી એના મનુ, પછી પ્રજાપતિ, આ બધા ઉત્પન્ન થાય. પછી દેવતાઓ તો પછી ઉત્પન્ન થાય છે, જે આપણે આપણા કુળદેવી માનીએ છીએ, જેની આપણે પૂજા અર્ચના કરતા હોય, અને જેની પૂજા અર્ચના કરતા કદાચ આપણે બંધ કરવામાં આપણે ડર લાગતો હોય, પણ એ તો બ્રહ્માજી પછી પ્રગટ થયા છે. સ્વયં બ્રહ્માજી પોતે કૃષ્ણ ભક્ત છે. બ્રહ્મ સંહિતાનો પહેલો શ્લોક, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. કોણ બોલે છે આ? સ્વયં બ્રહ્માજી. બરાબર. તો બ્રહ્માજી, શિવજી, આ બધા કૃષ્ણ ભક્ત છે. શિવજી શું કે છે? આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ. બરાબર. રામચરિતમાનસ ની અંદર શિવજી શું કહે છે? રામ, કૃષ્ણ એ જ મારા ઈષ્ટ છે, હું તો એનો દાસ છું. ત્યાં સુધી શિવજી લખે છે. તમે રામચરિતમાનસ ખોલો, બાલકાંડ ખોલો, 118મી ચોપાઈ થી વાંચવાનું ચાલુ કરો, તમારો ડાઉટ ત્યાં ક્લિયર થાય શિવજી વિશેનો. બરાબર. શિવજી માતા પાર્વતી વચ્ચેનો બહુ ક્લિયર કટ સંવાદ છે. પદ્મ પુરાણ ખોલો, બ્રહ્મવેદ પુરાણ ખોલો, બરાબર, કેટલા બધા સંવાદો છે. એટલે આપણે ડાયવર્ટ જ નથી થવાનું. જે મહાન આચાર્યો, આપણા ગુરુ, શિવજી કોણ છે? આપણા આદિ ગુરુ છે. એમને બધાએ જે આપણે ગાઈડન્સ આપ્યું છે, આપણે એ કરવાનું છે. અત્યારના કોઈ મૂર્ખાઓ, બરાબર, ગેરમાર્ગે દોરે ત્યાં નહીં. એટલે ભગવાને કીધું કે સત્વગુણી મનુષ્ય કોને પૂજે? દેવી દેવતાઓને પૂજે. એટલીસ્ટ દેવી દેવતા. પણ આ સત્વગુણીમાં દેવી દેવતાઓને પૂજે, પણ એની પૂજા પણ સત્વગુણમાં હોવી જોઈએ. તો એ દેવી દેવતાઓને પૂજતો હોય, સત્વગુણમાં એનું અન્ન હોય, સત્વગુણમાં યજ્ઞ હોય, સત્વગુણમાં તપ હોય, સત્વગુણમાં દાન હોય, બધું સત્વ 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 હોય, તો એની ઉપરની ગતિ કદાચ સ્વર્ગમાં જઈ શકે. પણ પૂજા સત્વગુણમાં હોય અને દાન રજોગુણમાં હોય તો પાછી ઉપરની ગતિ ના થાય, તો પાછા હતા ન્યા. કારણ કે એમાં વિકૃતિ છે. સત્વગુણમાં પણ સત્વગુણી બધું સત્વગુણમાં હોય, છેલ્લે મૃત્યુ પણ સત્વગુણમાં થાય. હવે તમે જો દેવ દેવતાઓના પૂજારીઓ હોય, એ ધારો કે દેવીની પૂજા કરે પણ કામના સાથે, હે માતાજી મારી માનતા પૂરી કરજો, ઘરમાં સંતાન નથી, ઘરમાં પૈસા નથી, વોટ એવર, કઈ ને કઈ કામ. અને જો એ કુળદેવી માનતા પૂરી ના કરે તો કે ભાઈ ફલાણા એમ કીધું તો ફલાણા એ કે હમણાં એ કે નવા સુરાપુરા આવ્યા છે, હાલો એ કે ગાડી બાંધીને ન્યા ઉપડી. હવે ભાઈ તારા સુરાપુરાય નથી ને તારે લેવા દેવાય નથી, ન્યા ઉપડા હોય, આપણે કઈ લેવા દેવાનું હોય છે ને? હું નામ લેતો હતો ગુજરાતમાં, બરાબર, આવા કેટલાય મૂર્ખાઓ છે. પોતાની કુળદેવીને મૂકીને, બરાબર, બીજાની કુળદેવી, બીજાની દેવીને ન્યા માનતા રાખે. કારણ કે હવે પોતાની કુળદેવી ઉપર ભરોસો ન રહ્યો, માનતા પૂરી ના કરી ને 2-4 મહિના રાહ જોઈએ આપણે, ન પૂરી કરે તો બીજા, એને પૂરી કરે ત્રીજા. એટલે આવા ભક્તો, મેં તમને કાલ કીધું હતું પારુલ માતાજી, આ કોઈના ભક્ત નથી. આ ભક્ત છે પોતાની ઈચ્છાના, પોતાની મનોરથોના, પોતાની માનતાના. બરાબર. કારણ કે ભક્તિ છે કેવી હોવી જોઈએ? નિષ્કામ હોવી જોઈએ. સવે પુંસો
એ શ્લોક છે ભાગવતમનો, જીભ ઉપર નથી આવતું, હું તમને કહીશ. તો ભક્તિ કેવી હોવી જોઈએ? અહેતુકી, અપ્રતિહતા, કોઈ એની અંદર કામના ના હોય. તો સત્વગુણી મનુષ્ય દેવી દેવતાઓને પૂજે, રજોગુણી મનુષ્ય અસુરોને પૂજે. તમને એમ થાય કે અત્યારે અસુરોને કોણ પૂજતા હશે? રજોગુણી. પણ રજોગુણી લોકો અસુરોની પૂજા કરે. અસુર એટલે કોણ? હવે તમને ખબર પડી ગઈ હોવી જોઈએ કે આપણે આગળનો અધ્યાય ભણી ગયા છીએ. અસુરનો મતલબ એવો નહીં કે માથે બે શિંગડા છે ને આમ દાંત આમ બહાર નીકળી ગયા છે ને આખું આમ લાલ છે, બરાબર, જો ઓલા આપણે ફિલ્મમાં દેખાડતા હોય દૈત્ય ને એ અસુર એટલે એવું ના હોય. તમારી બાજુમાં અસુર બેઠો હોય, સૂટ બૂટ ટાઈ પહેરીને સરસ મજાના, તમારા કરતા સારા કપડા પહેરીને, તમે ઓળખી ના શકો. અસુર એટલે એ વ્યક્તિ છે જેનામાં આધ્યાત્મિકતાના નામે મીંડું છે. આ બધા અસુર છે. જેમાં સ્પિરિચ્યુઆલિટીના નામે શૂન્ય છે. ભૌતિક રીતના એ કદાચ આઈએએસ હોય, આઈપીએસ હોય, ડોક્ટર હોય, એન્જિનિયર હોય, પણ એ આધ્યાત્મિકતાની દ્રષ્ટિએ એ અસુર છે. હવે ઘણા બધા લોકો આવા લોકોની પૂજા અર્ચના કરતા હોય. હું તમને એક ઉદાહરણ આપું કે આજકાલની પેઢી છે એ કોને ફોલો કરે છે? આજકાલની પેઢી કોને ફોલો કરે? તો કે બોલિવૂડના હીરો, ક્રિકેટરો, હિરોઈનો, એને જ ફોલો કરવામાં આવે છે ને. એને જ જોઈને કપડાં પહેરવામાં આવે, એને જ જોઈને આપણું આચરણ થાય. હે, હવે આ અલ્ટિમેટલી આ લોકો તમે જુઓ તો આ બધા લોકો ગુટકાની પણ એડ કરી રહ્યા છે, આલ્કોહોલની જાહેરાતે કરે છે. તમને ખબર છે એક મોબાઈલ એવી એપ આવે છે કે જેમાં પ્લેન ઉડાડવાનું હોય છે, અને જેમ પ્લેન ઊંચું ઊંચું જાય એમ તમારા ખાતામાં પૈસા જમા થતા જાય, પ્લેન નીચું આવે એટલે તમારું ખાતું નીલ થાય. ખબર છે? તમને નહીં ખબર હોય કારણ કે હવે તમે તો બધા બરાબર ભક્તની કેટેગરીમાં આવી ગયા, તમે આવું બધું જોતા ન હોય. પણ મારે ક્યારેક આવું આવું એક ચર્ચામાં આવતું હોય, મને પૂછતા હોય. હમણાં એકચ્યુઅલી અમારા મંદિરની બાજુની શેરીમાં એક વ્યક્તિ સુસાઇડ કર્યું યુવાનીમાં, બરાબર. વાતમાંથી વાત નીકળી, સુસાઇડ નું કારણ શું હતું કે પ્લેન ઉડાડતો હતો. એટલે પેલા તો હું થઈ ગયો, આ પ્લેન ઉડાડતો મેં તો પાયલોટ છે ભાઈ, પ્લેન ઉડાડતો હતો, તેનું મૃત્યુ થયું. પછી ખબર પડી કે મોબાઈલમાં એક એવી ગેમ આવે છે, ઓનલાઈન જુગાર છે. એમાં પૈસા ઇન્વેસ્ટ કરો, 1000 રૂપિયા ઇન્વેસ્ટ કરો, પ્લેન ધીમે ધીમે ઉપર ચડે ને એમાં, એટલે તમારા પૈસા ડબલ, 3 ગણા 4 ગણા થવા માંડે. અને પ્લેન નીચે ઉતરે તો એ બેલેન્સ તમારું માઇનસમાં જાય, તમારા ખાતામાં પૈસા ઉપડવા માંડે. એવિએટર નામની જુગારની એપ છે. હવે આ એપને પ્રોમોટ કરનારા કોણ છો? તો કે આપણા મહાન ક્રિકેટર, જેને તમે ને હું બહુ આપણે માન આપીએ છીએ, એવા ક્રિકેટર એને પ્રોમોટ કરવા વાળા. પછી હરે કૃષ્ણ, તમારું માઇક બંધ કરી દેજો પ્લીઝ. ડોક્ટર સોનમ માતાજીનું ચાલુ છે. ઓકે, આના સિવાય ઘણું બધું છે. આલ્કોહોલ, ગુટકા, ઘણા બધા સુપરસ્ટાર હતા. નહીં, આપણે ગુટકાની જાહેરાત ના કરીએ, પછી ઈ જ આવ્યા હોય છેલ્લે, બરાબર, જુબા કેસરી, બરાબર, પછી આવે છેલ્લે જાહેરાત કરવા માટે. તો આ બધાને આપણે શું કરીએ છીએ? તો કે હવે આ બધાને બીમાર પડે, કેટલા બધા માણસો માનતા માનવા માંડે, ઘરે યજ્ઞ રાખી દે, કાં તો કે બીમાર પડ્યા છે. હવે આ બધાની ફોલો કરવાથી અલ્ટિમેટલી શું થશે? આ બધા આસુરી પૂજા છે, અને આસુરી પૂજા રજોગુણમાં થઈ. રજોગુણની પૂજા અલ્ટિમેટલી તમને ઉપર કે નીચેના બે લોકમાં અધોગતિ અલ્ટિમેટલી, બરાબર. તો આ બહુ મહત્વની વસ્તુ છે. તમને એમ થાય કે ભાઈ આ લોકોનો વાંધો શું, બરાબર, પણ આ લોકો છે એ આખા સમાજને મિસગાઈડ કરી રહ્યા છે. એક માસ જે આખો સમાજ છે એને આ લોકો મિસગાઈડ કરવાનું કામ કરે છે, બરાબર. ત્રીજું છે તમોગુણી લોકો ભૂત પ્રેતની પૂજા કરે. મારો અવાજ બરાબર આવે છે ને? નેટવર્ક મારું બરાબર છે ને? સ્ટેબલ છે ને? હરે કૃષ્ણ. હા પ્રભુજી, આવે છે. હવે ત્રીજા એક પ્રકારના લોકો મળશે કે જેની પૂજા, એની ઉપાસના તમોગુણી હોય. તમોગુણી એટલે તાંત્રિકો હોય, ભુવાઓ હોય. તમે જોજો દિવાળીની આસપાસ સ્મશાનમાં રાત્રે, અમાસની રાત્રે, બરાબર, ખોપરી મૂકીને કઈ ને કઈ પૂજા અર્ચના ચાલતી હોય, મેલી વિદ્યાઓની બધા ચાલતું હોય. જીવતા પક્ષીઓ ખાવાના, એનું ગરમ ગરમ લોહી પીવાનું, આ બધું હોય છે, બરાબર. અને લોકો કરતા હોય છે મંત્ર સિદ્ધ કરવા માટે કઈ ને કઈ. આ જે પૂજા છે તાંત્રિક પૂજા છે. તમને એમ થાય કે આવું હોય. જસદણનો એક કિસ્સો કહું. જસદણનું ગામ વિછિયા, અહીં બાજુમાં જ છે, બરાબર, અહીંથી 35 કિલોમીટર. 1-1.5 વર્ષ પહેલાનો ઘટના છે વિછિયાની અંદર, કે એક આખું ફેમિલી આવા કોઈ તાંત્રિક, આવા તમોગુણી પૂજામાં લાગી ગયું. ખબર જ ના પડી. 1 વર્ષ 2 વર્ષ એ જે કોઈ ગુરુ હશે એના મોહપાસમાં એવું આખું ફેમિલી ફસાયું, પતિ પત્ની ને 2 બાળકો, બરાબર. તો એના ગુરુ મહારાજે છેલ્લે એમ કીધું કે હવે તમારે કમળ પૂજા કરવી પડશે. તમે લોકોએ કદાચ નામે પહેલી વાર સાંભળ્યું હશે, કમળ પૂજા, બરાબર.
કમળ પૂજા એટલે પોતાના શરીરનું જ બલિદાન આપી દેવું યજ્ઞની અંદર, આને કહેવાય કમળ પૂજા. કે હવે આ કરવી પડશે, આના સિવાય કોઈ રસ્તો નથી, ઉપાય નથી. બરાબર. એક દિવસ પતિ પત્ની એ બંને બાળકોને એના મામાની ઘરે મોકલી દીધા. બે પતિ પત્ની ખેતરમાં પોતાની ઝૂંપડીની અંદર યજ્ઞ બનાવ્યો. આજુબાજુમાં કેટલાય દેવ દેવતાઓના ફોટા રાખ્યા. બરાબર. દેવ દેવતાઓના ફોટા રાખ્યા, બધું કર્યું. અને એવો કહેવાય કે માચડો બનાવ્યો. બરાબર. કે નીચે આમ લાકડું અને ઉપરની સાઈડમાં એવી ધારદાર બ્લેડ વજનવાળી, બરાબર, લટકાવેલી, અને એનું દોરડું બાજુમાં ખેંચીને રાખેલું. બે પતિ પત્ની આવી રીતના માથું રાખે નીચેના લાકડા ઉપર અને દોરી ખેંચે એટલે ઓલી ધારદાર બ્લેડ છે એ ખૂબ જ વજન સાથે ડોક ઉપર પડે. ધડથી ડોક જુદું, અને સામેની સાઈડમાં યજ્ઞ હોય, ડોક ક્યાં પડે? યજ્ઞમાં. સાંભળવું બહુ અઘરું લાગે ને, પણ આ સાંભળો. આજુબાજુમાં આવી પૂજા અર્ચના થાય છે. નાનું એવું બાળક રમતું રમતું જયારે એ ઝૂંપડીમાં જાય ને, જોવે ને માતા પિતાના બે ડોકા જુદા, એની મનોદશા શું હશે? આ તમે ગૂગલ સર્ચ કરી જુઓ. આવી શ્રદ્ધાઓ છે. એટલે ભગવદ ગીતાનું જ્ઞાન ખૂબ જરૂરી છે. આ ઘોર તમોગુણી શ્રદ્ધા છે. શું લાગે છે કે એ બે પોતાનું શરીર અર્પણ કરીને ક્યાં ગતિ થાય? ભગવાન કહે છે ઘોર તમોગુણી પૂજા છે, અને તમોગુણી પૂજાને તો ભગવાન નર્કમાં આપે છે આ લોકોને. શરીરે ગયું, બાળકો બે રજડી પડ્યા, અને અલ્ટિમેટલી બે જીવને નરકની યાતનાઓ ભોગવવા માટે તૈયાર. બરાબર. એટલા માટે ભગવદ ગીતા બહુ જરૂરી છે કે શ્રદ્ધા શેમાં હોવી જોઈએ, કોનું માનવાનું છે. સતોગુણી કરશો, ઉપર કદાચ જાઓ, શક્યતા એમાંય બહુ ઓછી. રજોગુણી કરશો, દેવ દેવતાઓની પૂજા કરો, કદાચ સ્વર્ગમાં જાઓ, શક્યતા ઓછી. આસુરી પૂજા કરશો, વ્યક્તિ વિશેષ પૂજા કરશો, તો અહીંયા રહેશો, શક્યતા ઓછી. એમાંય નર્કનું જોખમ છે. અને તમોગુણમાં તો 100% નર્ક મળે. તો કરવાનું શું? તો કે આ ત્રણેય નહીં, સતોગુણી નહીં, રજોગુણી નહીં, તમોગુણી નહીં. શું કરવાનું? તો કે ત્રણેયથી ઉપર જે શુદ્ધ સત્વમાં ગુણાતીત અવસ્થામાં જે પૂજા થાય, જે ભગવાને કીધું છે, મન મના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મારી પૂજા કરો. સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો. હું મોક્ષ આપીશ, હું મારું ધામ આપીશ, જ્યાં ગયા પછી તમારે પાછું ક્યારેય નહીં આવવું પડે. તમારી ઓરિજિનલ અવસ્થાને તમે પ્રાપ્ત કરશો. એટલે આ વસ્તુ બહુ જરૂરી છે. શુદ્ધ સત્વમાં તમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ ના આવે તો રામની પૂજા કરો. રામ પ્રત્યે પ્રેમ ના આવે તો કુર્મ અવતાર, મત્સ્ય અવતાર, કેટલા બધા ભગવાનના અવતાર છે. બરાબર. પૂજા કરો. બરાબર. પણ ડાયવર્ટેડ ના થાવ. આજુબાજુમાં ઘણા બધા પાખંડીઓ આજકાલ ફરી રહ્યા છે આપણને બધાને ટાર્ગેટ કરવા માટે. કારણ કે કળિયુગ એનું કામ કરે છે. એકચ્યુઅલી આ જે કઈ થઈ રહ્યું છે, કળિયુગ પોતાનું કામ કરે છે. બરાબર. એટલે આપણે બચવું હોય તો ભગવદ ગીતાના શરણે રહેવું પડશે. એટલે શુદ્ધ સત્વમાં પૂજા કૃષ્ણની થાય, શ્રીમતી રાધા રાણીની થાય. બાકી 9મા અધ્યાયના 25મા શ્લોકમાં કહ્યું, કાલ માતાજી મને પૂછતા હતા કે ભાઈ દેવી દેવતાની પૂજા કરીએ તો શું થાય? તો એના માટે શ્લોક જ છે 9.25માં કે યાંતિ દેવવ્રતા દેવાન. તમે દેવી દેવતાઓની પૂજા કરતા હોય તો તમને એનું લોક પ્રાપ્ત થાય. દેવી દેવતા ક્યાં રહે છે? સ્વર્ગમાં. સ્વર્ગ ક્યાં એવું? ગોલોકચાળ યાદ કરો, આ જ બ્રહ્માંડમાં. એ કોઈ ધામ નથી. ક્યાંય સર્જન પ્રલય બધું છે, ત્યાં જન્મ મૃત્યુ પણ છે. સ્વયં બ્રહ્માનો જન્મ મૃત્યુ થાય ને તો આપણા કુળદેવી જે રહ્યા એનું જન્મ મૃત્યુ છે. બરાબર. ઇન્દ્રનું જન્મ મૃત્યુ છે. ઇન્દ્રની નીચે કુળદેવીઓ આવે આપણા, એટલે એનું જન્મ મૃત્યુ છે. હું એનું અપમાન કરવાનું નથી કેતો, તમે ખાલી ઓળખો. કારણ કે એ પણ ભગવાનના ભક્ત છે ને વૈષ્ણવ છે. તમારા મારા કુળદેવી છે, વૈષ્ણવ છે. ત્યારે એને ભગવાને સેવા આપી છે કે ભાઈ આ એક કુળનું રક્ષા તમારે કરવાની, ભૌતિક જરૂરિયાતો તમારે પૂરી પાડવાની, અને એને ભક્તિ જોઈતી હોય, બરાબર, તો એને અલ્ટિમેટલી મારી પાસે મોકલો. બરાબર. એક ભગવાનના ઓથોરાઇઝડ સેવક છે. એટલે અપમાન કરવાની વાત નથી કરતો, પણ ઓળખો તમે, અને પછી તમે પૂજા અર્ચના કરો. દેવી દેવતાના શરણે જાઓ, દંડવત કરો. તમારા કુળદેવી ચામુંડામાં હોય, દંડવત પ્રણામ કરીને કહો, એ ચામુંડામાં, બરાબર, તમે જેની સેવા કરો છો એવા મને કૃષ્ણની ભક્તિ આપજો, તો ખુશ થશે તમારા કુળદેવી. જેમ હનુમાનજી મહારાજને તમે એમ કહો કે હનુમાનજી મહારાજ તમારા પ્રિય એવા રામચંદ્રજીની મને ભક્તિ આપો, હનુમાનજી મહારાજ ખુશ થાય ને. બરાબર. એટલે આ રીતના સમજીને કરો. તો દેવી દેવતાઓની પૂજા કોઈ કરે તો સ્વર્ગમાં જાય. બરાબર. યાંતિ દેવવ્રતા દેવાન પિતૃ યાંતિ પિતૃવ્રતા. કોઈ પિતૃઓની પૂજા કરે તો પિતૃલોકમાં જાય. અને ભૂતાની યાંતિ ભૂતે, જ્યાં ભૂતની પૂજા કરે પ્રેત્યોનીમાં ભટકે. પણ યાંતિ મધ્યાજીનો અપી મામ. કોઈ વૈકુંઠમાં આવવું હોય તો ભાઈ એનો રસ્તો એક જ છે. બધા રસ્તા વૈકુંઠ જાતા નથી. ઘણા બધા મૂર્ખાઓ છે, બરાબર, જે સ્ટેજ ઉપર પ્રવચન આપતા હોય કે ભાઈ બધું સરખું જ છે ભાઈ, એમાં કોઈ ભેદભાવ ન હોય.
જેની પૂજા કરો એ બધું એક જ છે. ક્યાં લખ્યું છે આવું? ક્યાં લખ્યું છે? કૃષ્ણ તો બહુ જ ક્લિયર કહે છે, ભાગવત ક્લિયર કહે છે, ભગવદ ગીતા ક્લિયર કહે છે, વેદવ્યાસજી નારદજી થી લઈને બધા જ આચાર્યો એકદમ ક્લિયર. તો શંકા ક્યાં છે ભાઈ? શંકા ક્યાં છે? શંકા ત્યાં છે કે આપણે આવા લોકોનું સાંભળીએ છીએ જેને ગુરુ શિષ્ય પરંપરામાં જ્ઞાન નથી લીધું. ત્યાંથી જયારે તમે જ્ઞાન લ્યો છો ત્યારે ડાઉટ છે. બાકી તમે એવું નથી કે તમે ઇસ્કોનમાં જ્યાં જ્ઞાન મળે, બરાબર, તમે ઓરિજિનલ વૈષ્ણવ સંપ્રદાયમાં જાઓ, વલ્ભાચાર્યમાં, ત્યાં સેમ વસ્તુ શીખડાવશે કે કૃષ્ણ સર્વોપરી. બરાબર, તમે તિરુપતિ બાલાજી જાઓ, બરાબર, શ્રી સંપ્રદાય, રામાનુજ સંપ્રદાય ની અંદર જાઓ, બહુ ક્લિયર, કૃષ્ણ સર્વોપરી. ચાર વૈષ્ણવ સંપ્રદાયમાં એક જ ફિલોસોફી ઉપર ચાલે, કારણ કે ઓથેન્ટિક જ્ઞાન આવે છે ઉપરથી. બાકી બધે ડાયવર્ટેડ થઈ ગયા. જેમાંથી છૂટા પડ્યા એ બધા પોતપોતાના ભગવાન બનાવવા લાગેલા છે. ભગવાન એ કોઈ ધારાસભ્યની પોસ્ટ તો છે નહીં કે કોઈ બે સિક્કા મારી દે કોઈ ભગવાન બની જવાનો છે. ભગવાન છે, હતા અને રહેશે. એમાં કોઈ બની શકાતું નથી કોઈ નથી. આ સમજવું જોઈએ કે કોની પૂજા કરવાની. હવે આ થઈ ગયું શ્રદ્ધા વાળો વિષય, બરાબર. બીજો પોઈન્ટ, બરાબર, ભગવાન છે એ ભગવદ ગીતાની અંદર આપણને એમ થાય કે બહુ ઊંચું આત્મા ને પરમાત્માનું જ્ઞાન આપતા હોય. ભગવાન આપણા ડાયટિશિયન બનવા માટે જો વોટ, બરાબર, તમે શું ખાવ છો, ભગવાન આપણો ડાયટ પ્લાન લઈને આવ્યા છે. અરે તમને એમ થાય ભગવાન તો ખાલી ઉપવાસ જ કરાવે, હે, પરમદી ઉપવાસ હતો એકાદશી નો, ગઈકાલે ઉપવાસ હતો બપોર સુધીનો વરાહ દ્વાદશી નો, અને આજે પાછો નિત્યાનંદ ત્રયોદશી. આજે બપોર સુધી ઉપવાસ, પણ બપોર સુધી ઉપવાસ કરીને બપોર પછી ઉત્સવ છે જોરદાર, અને 56 ભોગ નિત્યાનંદ પ્રભુને લાગશે. સાંજે પછી, બરાબર, એ બધું તમારે વાળી લેવાનું ભેગું 3 દિનના ઉપવાસનું. આજે 56 ભોગ, આજુબાજુમાં ક્યાંક મંદિર હોય, ઇસ્કોન મંદિર, તો આજે આખો દિવસ ઉત્સવ હોય. ખૂબ કથા કીર્તન, ખૂબ બધી સેવાઓ, અભિષેક થશે, પુષ્પ અભિષેક થશે, ખૂબ નૃત્ય થશે, ખૂબ કીર્તન થશે. ઓકે, તો ભગવાન છે એ આપણા ડાયટિશિયન બને છે, અને આપણે શું જમવું જોઈએ એના વિશેની ચર્ચા છે. આ મુદ્દો બહુ સેન્સિટિવ છે, બરાબર, કારણ કે ખાવા ઉપર વાત આવે એટલે થોડું તકલીફ પડી જાય ને, બંધ કરવાનું હોય અમુક વસ્તુ. ભગવાન અહીંયા કે છે સતોગુણી મનુષ્યો. જો સત્વગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેયમાં ફરીથી આપણને 3 પ્રકારમાં અન્ન આપણને ભગવાન સમજાવશે. તમારે જે ખાવું હોય એ છૂટ છે. તમને એ તો ખબર પડી ગઈ કે સત્વગુણી અન્ન ખાશો તમે ક્યાં જાશો, રજોગુણી તમે ખાવ તો ક્યાં જાવ, તમોગુણી ખાવ તો ક્યાં જાવ. ભગવાન તમને કહે છે કે આ હું સમજાવી દઉં, અને એ ત્રણેયની ગતિ 14મા અધ્યાયમાં મેં આપી. જે ખાવું એ ખાવ. તમારી સ્વતંત્ર ઈચ્છાની અંદર ભગવાન દખલગીરી કરવા આવવાના નથી. તમારા ડુંગળીના દડા કાપવા હોય તો કાપો, માછલા કાપવા હોય તો કાપો. ભગવાન અહીંયા બહુ ક્લિયરલી સમજાવ્યું છે કે આ સત્વગુણ, આ રજોગુણ, આ તમોગુણ, અને આ શુદ્ધ સત્વમાં ઈચ્છા તમારી શું ખાવું છે, બરાબર. પેલું સત્વગુણી. સત્વગુણી કેવું ખોરાક હોય તો કે આયુષ્ય વધારનાર હોય, જીવનને શુદ્ધ કરનાર હોય, બળ આપનાર હોય, સ્વાસ્થ્ય ઇમ્યુનિટી વધારનાર હોય, અને ખાધા પછી સુખ અને તૃપ્તિ આપે, અંદરથી દુઃખ ના થાય, બરાબર, કે સારું જીભની તૃપ્તિ માટે આ નિર્બળ પશુઓનું હત્યા કરીએ, ગિલ્ટી એ ના થવી જોઈએ, બરાબર. અને આવું અન્ન રસયુક્ત હોય. રસયુક્ત એટલે એમાં ટેસ્ટ હોય, સ્નિગ્ધ, ચિકાસ વાળું, મતલબ ઘી, માખણ, બરાબર, ને સ્નિગ્ધ, પોષણ કરનારું અને હૃદયને ભાવે એવું. હવે આનો આ શ્લોક છે. હવે ધારો કે કોઈ વૈષ્ણવ ના હોય અને જે લોકો નોન વેજીટેરિયન ખાતા હોય એ આ શ્લોક સમજાવે ને, તો આ શ્લોકમાં એવું સમજાવે કે આવું અન્ન રસિયા એટલે કે માંસ રસ લેવું જોઈએ, કારણ કે રસયુક્ત એટલે રસ, માંસ રસ ને રસ કહેવાય. સ્નિગ્ધ, ચિકાસ એટલે કે ચરબી ખાવી જોઈએ, બરાબર, પશુઓની, ગાયની ચરબી. આ તો ભાગવત ગીતામાં લખ્યું છે સ્નિગ્ધા. અરે મૂર્ખા, આગળ તો કીધું અન્નાદ ભવતી ભૂતાની, કે બધા જ જીવો અન્નથી જીવે છે. બહુ ક્લિયર કટ છે કે નોનવેજ ક્યાંય લેવાનો ઉલ્લેખ નથી ભગવત ગીતાની અંદર, બરાબર. ખોલો ભગવદ ગીતા 5મો અધ્યાય. અન્નાદ ભવતી ભૂતાની, પર્જન્યાદ અન્ન સંભવ, બરાબર, વરસાદ પડવાથી અન્ન ઉગે છે. યજ્ઞાદ ભવતી પર્જન્યો, બરાબર, અને યજ્ઞ કર્મ સમુદ્ભવ. ત્યાં એકદમ ક્લિયર ગાઈડલાઈન છે કે ભૂતાની એટલે કે જીવો જે યજ્ઞ કરી શકે એવા, એટલે કે ખાલી મનુષ્ય જેને ઓનલી વેજ ખાવાની જોગવાઈ છે. મનુષ્ય સિવાયની યોનિઓમાં જે તે વસ્તુ ખાઈ શકે, પણ મનુષ્યમાં ઓનલી વેજ ખાવાની જોગવાઈ. એના સિવાય ભગવાને પોતાને અર્પણ કરવાની વાત કરી તો શું કીધું? પત્રમ પુષ્પમ ફલમ તોયમ. પત્રમ, પુષ્પમ, ફલમ, તોયમ. પત્ર એટલે કોઈ પણ ગ્રીન વેજીટેબલ, શાકભાજી. પુષ્પ કોઈ પણ ફળ, કોઈ પણ પ્રકારના ફ્રૂટ. તોય જળ, ફ્રૂટનું રસ, નારિયેલ પાણી, બરાબર. તો આ બધું વેજ જ છે, આમાં ક્યાંય નોન વેજ નથી.
બરાબર. ભગવાન આમાં ક્યાં લખે છે ભાઈ પર ઈંડા આપો, માંસ આપો, માછલી આપો ને કુકડો આપો તો અસનામી ક્યાંય લખ્યું છે નહીં. એકદમ ક્લિયર, પત્રમ પુષ્પમ ફલમ તો. બરાબર. હવે જે માણસોને મેં કીધું એમ, તો માણસ પોતાનું આચરણ ના હોય તો બીજાને કેવી રીતના કહેશે? તો માણસ પોતે જ ઈંડા ખાતો હોય, માંસ ખાતો હોય, એ બીજાને શું કહેવાનું હતું કે ભાઈ આ ના ખવાય, ભગવદ ગીતામાં લખ્યું છે. એ તો ઉલટાનો એવો રેફરન્સ ગોતશે કે ક્યાં લખ્યું છે માંસ ખાવાનું. ઈ એકાદ બે શ્લોક આપો આપણને. 1000 શ્લોક તમે આપો કે નોનવેજ નથી ખાવાનું, પણ એ એવો શ્લોક ગોઠવે, બરાબર, કે જ્યાં નોનવેજ ખાવાનું. બરાબર. પશુ બલિના શ્લોક વેદોમાંથી લઈ આવશે, પણ એને એ ખબર નહીં પડે કે કોના માટે છે. શ્લોક છે વેદોની અંદર, વેદોમાં બધાય માટે બધું છે, પણ એ કોના માટે છે એ સમજવા તૈયાર નહીં, કારણ કે આપણે જોઈએ આપણે ગમે એટલું લેવાનું, આપણો આ સ્વભાવ છે. એટલે અહીંયા બહુ ક્લિયરલી લખ્યું છે કે સત્વગુણી ખોરાક કેવો હોય. તમારી સામે જો નીચે પ્લેટ છે, બરાબર, આ સત્વગુણી કહેવાય. પણ આપણે તો સત્વગુણમાં પણ ખોરાક લેવો નથી, કારણ કે આ સત્વગુણી ખોરાક બનાવવા માટેના જે કઈ વ્યંજનો તમારી સામે દેખાય છે એ બનાવવાની પ્રોસેસમાં પણ પાપ છે. જ્યારે મેં તમને યજ્ઞ શિષ્ટા સિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે વાળો શ્લોક સમજાવ્યો હતો, ત્યારે મેં તમને સમજાવ્યું હતું કે તમારા પ્લેટમાં આવે એક ઘઉંની રોટલી ને, એ રોટલી બનતા તમારી સુધી પહોંચતામાં કેટલા બધા જીવોનું મૃત્યુ થયું. તમને એમ થાય કે મને ક્યાં ખબર હતી? તો મેં તમને આની પહેલા સમજાવ્યું કે ભાઈ, અજાણતા થયેલા પાપનું ફળ ભોગવવું પડે છે. તમારા માનવાથી ચાલતું નથી. બરાબર. ભારત દેશમાં જન્મ થયો તો ભારત દેશનું બંધારણ માનવા માટે તમે બંધાયેલા છો. તમે એમ કહો કે ના ના ભાઈ, ચોરી કરવી એ મને ખબર નહોતી, તો ખબર નહોતી તો પોલીસ વાળા દંડા મારશે. એમ મૃત્યુ થયા પછી યમદૂતો યમપાસ ફેંકીને આત્માને લઈ જાય અને ગરમ ગરમ રેતીમાં ઢસડવાની છે. નરકની યાતનાઓ ભોગવવાની છે. ત્યાં તમારું કોઈ હાલવાનું નથી, તમારી લાગવગ, તમારા રૂપિયા પૈસા કાંઈ જ નહીં. બરાબર. અને નથી ખબર તો જાણો. ભારતમાં જન્મ થયો તો ભારતની આઈપીસી ને જાણો. એમ મનુષ્ય જન્મ થયો તો મનુષ્યની આઈપીસી એટલે કે શ્રીમદ ભગવદ ગીતાને જાણો. શું ખાવાનું ને શું ના ખાવાનું. તો સત્વગુણમાં આપણે ખોરાક લેવો નથી, કારણ કે એમાં પણ દોષ છે. તો આપણે કયા ગુણમાં ખોરાક લઈશું, આમાં શું ફેરફાર કરીશું તો એ બને? પ્રશ્ન તમારા માટે. બોલો બોલો જલ્દી. પત્ર અર્પણ કરીને ભગવાનને અર્પણ કરીને ભોગ ધરાવીને પછી આ બધામાં એક એક તુલસી પત્ર મૂકી દેશું પેલા તો, જેટલા વ્યંજન છે એમાં, અને ભગવાનને અર્પણ કરી દેશું. એટલે કેવું થઈ છે? શુદ્ધ સત્વ, ગુણાતીત અવસ્થામાં. હવે આની અંદર કોઈ દોષ નથી, કારણ કે ભગવાનને જયારે ભોગ લગાડવામાં આવે ત્યારે ભગવાન એમાંથી બધા દોષ છે ગ્રહણ કરે છે અને પ્રસાદ સ્વરૂપે આપણને ભગવાન આપે છે. તો તમારે મારે આ કરવાનું છે. જો પાપથી બચવાનો એકદમ સરળ રસ્તો છે, એકદમ ઈઝી. બરાબર. એકદમ સરળ રસ્તો છે. જે કઈ છે કૃષ્ણને અર્પણ કરી દો, સિમ્પલ. પણ એવું નહીં કે હું જમું એટલે કૃષ્ણ જમી લે છે. કૃષ્ણને અર્પણ કરો તુલસી પત્ર મૂકીને. આટલા બધા મંદિરો છે, હજારો વર્ષોથી પૂજા અર્ચના થાય છે, તો હવે એ બધા આપણા કરતા વધારે બુદ્ધિશાળી છે અને ખબર છે શું કરવું જોઈએ. પછી આપણે એક નવી પદ્ધતિ આપણે લઈએ એવા કે ના ના, આપણે જમીને એટલે ભગવાન જમી લે, તો એ નિરાકારવાદી કહેવાય. એ પોતાને જ ભગવાન માને છે. બરાબર. હું જમું ભગવાન જમે. તું તો ડુંગળીના દડા ખાસ, ભગવાન નથી ખાતા. જે લોકો આ બધું કેવા વાળા છે એ પોતે ખાય જ છે બધું, તો ભગવાન એ નથી ખાતા. શાસ્ત્રમાં એનો ઉલ્લેખ છે, હમણાં આવશે. ઓકે. તો આ સત્વગુણમાં ભોજન આપણે જમવું જોઈએ, કારણ કે ભોજનના 3 ભાગ બને. સૌથી મોટો ભાગ તો મળ બની જાય, અને એક ભાગ છે એમાંથી માંસરસમાં શોષાય અને લોહી બને, હાડકા બને. અને ત્રીજો જે ભાગ છે એમાંથી આધ્યાત્મિક પેશીઓ બને. આ સમજવું થોડુંક આપણને અઘરું લાગે. જેમ જેમ વાંચતા જાય ને, જેમ તમે સ્પિરિચ્યુઅલમાં આવો ને, પછી તમને ખબર પડે કે આધ્યાત્મિક પેશીઓ બને તો જીવનમાં શું ફેરફાર થાય. પેલા મારો ક્રોધ આટલો હતો, મારો ક્રોધ ઓછો થઈ ગયો, ધીમે ધીમે ઓછું થાય. કામ વાસનાઓ, ઈચ્છાઓ ધીમે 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 ઓછી થાય, કારણ કે આધ્યાત્મિક પેશી ડેવલપ થાય બ્રેનની અંદર. બરાબર. બાકી તમે જે ખાશો એવા તમે બનશો. બહુ સિમ્પલ છે. ભગવાને તો તમને સમજાવ્યું છે. એટલે જયારે ઘરે, હવે ધારો કે તમને આ સમજાયું હોય ને, તમને ઘરે ભોગ બનાવવો હોય, બરાબર, કૃષ્ણ માટે, તો શું ધ્યાન રાખવાનું? તો કે એક તો સભાનતા પૂર્વક બનાવો, એકદમ સ્વચ્છ સ્નાન કરીને, બરાબર, ભગવાન માટે ભોગ બનાવો. અને હું કૃષ્ણ માટે બનાવું છું આ ચેતના સાથે બનાવો. એટલે તમારું રસોઈ બનાવવાની પ્રક્રિયા છે ને એ પણ ભક્તિ થઈ ગઈ. પેલા તમે તમારા માટે બનાવતા, હવે કૃષ્ણ માટે બનાવો. ચેતના કૃષ્ણની, એટલે થઈ ગઈ ભક્તિ. બરાબર. પછી કૃષ્ણને પ્રેમ સાથે ઓફર કરો. એવું નહીં કે ભાઈ આ કઈ ઓલું ફિલ્ટર મશીન નથી, ત્યાં મૂકી દીધું, પાપ નીકળી ગયા લઈ આવો, મૂકી દીધું, પાપ નીકળી ગયા લઈ આવો, નીકળી ગઈ. બરાબર. કઈ ફિલ્ટર મશીન નથી.
પ્રેમ સાથે નહીં, મારા કૃષ્ણને જમાડવા છે, મારા લાલાને જમાડવો છે. જો નાના બાલ ગોપાલ હોય તો પ્રેમ સાથે, બરાબર. અરે એક દિવસ આપણે ઉપવાસ હોય ને, આપણે એકાદશી, તો આપણને ચિંતા થવી જોઈએ કે મારો લાલો શું જમશે. એકાદશી ના દિવસે કૃષ્ણને ઉપવાસ ના હોય, તમને ખબર છે ને, તમે નિર્જલા કરો વોટ એવર, પણ કૃષ્ણને તો શાક રોટલી જમાડવાના હોય, બરાબર. ઘણા આપણા વૈષ્ણવો છે પણ જે પોતે એ દિવસે અન્ન ના ખાય, કૃષ્ણ માટે સરસ આખી પ્લેટ બનાવે, દાળ ભાત, મગ ભાત, ખીચડી, પૂરી, શીરો, બધું બનાવે. કારણ કે સાક્ષાત માનીએ છીએ ને ભગવાન છે સાક્ષાત, તો એને ભૂખ લાગે, આપણે જમાડવું પડે. એટલે યોગ્ય મૂડ સાથે ઓફર કરો, પ્રેમથી. એવું નહીં કે પ્લેટ મૂકી ડંગ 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 કરીને બહાર નીકળી ગયા, પછી ભૂલી ગયા ભોગ લગાડ્યો હતો. અડધી કલાક યાદ આવી, ઓલી પ્લેટ મૂકી આવ્યા હતા, વળી દોડીને ડિંગ ડંગ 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 કરીને લઈ લીધું. આમ નહીં, ભોગ લગાડો, બહાર બેસો, ભગવાનને સરસ પ્રાર્થના કરો. કૃષ્ણ કઈ ઘટે તો બોલાવજો. આખી પ્લેટ મૂકી છે, કઈ ભાવતી વસ્તુ હોય ને વધારે જોતી હોય તો હૃદયમાં પ્રગટ થજો ને કેજો, બીજો વાટકો લઈને આવીશ, બરાબર. બહાર બેઠા બેઠા હરે કૃષ્ણ મહામંત્રને જપ કરો, માળા કરો, ભોગ આરતી છે ભક્તિનો ઠાકોરજીની, ડાઉનલોડ કરો. આ કરો, ધીમે ધીમે થશે તો કૃષ્ણ સાથે તમારું એક સંબંધ બંધાશે. અને એકવાર સંબંધ બંધાયા પછી કૃષ્ણ રેસિપ્રોકેટ કરશે, આદાન પ્રદાન કરશે. વૃંદાવનમાં કેટલા મંદિરો છે, ઇવન આપણા કેટલાય ભક્તો સાથે કૃષ્ણનું આદાન પ્રદાન થાય. મંદિરની અંદર જયારે ભગવાનને શ્રૃંગાર કરવામાં આવે ને, અને જો કૃષ્ણને ના પહેરવા હોય એ કપડા તમે પહેરાવા માંગતા હોય તો તમે ટ્રાય કરી લો, એ ના પહેરે. કૃષ્ણને જે સાફો પાઘડી ના ગમતી હોય ને તમે પહેરાવો, ટ્રાય કરો. પણ એ ત્યારે થાય તમારા હૃદયમાં પ્રેમ હોય તો. બાકી તમારા હૃદયમાં પ્રેમ ના હોય ને તમે મૂકી દો તો પછી કૃષ્ણ પણ રેસિપ્રોકેટ નથી કરતા. પણ તમારા હૃદયમાં પ્રેમ હોય તો કૃષ્ણ તમારી સાથે લાડ કરે, બરાબર. એમાં આ જેટલા ઇસ્કોન સાથે જોડાયેલા હોય અને ઇવન જે વૃંદાવનના મંદિરો છે, જગન્નાથપુરીમાં એવરીડે રોજ જગન્નાથ બલદેવ સુભદ્રાજી એના પંડાઓ સાથે લીલા કરે, એવરીડે વાતો કરવાથી લઈને બધું જ, બરાબર. આ તો એક કહેવાય ને કે એટેચમેન્ટની વાત છે, આધ્યાત્મિક વાતો છે, એટલે ભૌતિકતાથી ને તર્ક વિતર્કથી સમજવાની કોશિશ કરો તો અઘરું પડે, બરાબર. પ્રસાદનું સન્માન કરો, તમારા પ્લેટમાં પ્રસાદ આવે એનું સન્માન કરો. પ્રસાદ મળવો એ બહુ મોટી વાત છે. એના માટે તો શિવજી પોતે લલાયત હતા. નારદજી ભગવાન વિષ્ણુનો પ્રસાદ લઈને ગયા શિવજી પાસે, શિવજી મેં ભગવાનનો પ્રસાદ લીધો. કે શું વાત કરે છો, એકલા એકલા ખાઈ લીધું? કે મને મૂકીને, બરાબર, મને પ્રસાદ ના દીધો, લાવી કે તારા હાથ બતાવ. નખની અંદર ચોખાનો એક દાણો હતો ને, શિવજી એ નારદજીના નખમાંથી ચોખાનો દાણો કાઢી અને ખાય અને શિવજી નૃત્ય કરે છે. આ જોઈને માતા પાર્વતી આવે છે, શું થયું? કે મને પ્રસાદ મળ્યો મારા ભગવાનનો. શું વાત કરો, હું તમારી પત્ની છું, કે મને મૂકીને તમારો પ્રસાદ કેવી રીતના ખાઈ શકાય તમે, બરાબર. હવે કે હું ભગવાનને પ્રસન્ન કરું. ભગવાનને પ્રસન્ન કરે છે અને ભગવાનને કહે છે ખાલી મારા માટે નહીં, આ જગતના બધા જીવો માટે પ્રગટ થાવ અને અવિરતપણે પ્રસાદ આપો. તો આ જગન્નાથજીનું પ્રગટ થવાનું આ એક કારણ પણ છે, બરાબર. કે માતા પાર્વતી, કારણ કે આપણા બધાની માં છે, જગત જનની, એમની કૃપા થકી આજે તમે જગન્નાથપુરીમાં જાઓ તો તમને ત્યાં સતત પ્રસાદ મળે, બરાબર. પ્રસાદનું બહુ મહત્વ છે. એના માટે તો ઇન્દ્ર છે સ્વર્ગમાંથી ઉતરીને જગન્નાથપુરીની શેરીઓમાં ફરતા હતા. ક્યારેક કથા કહીશ તમને હું, ઓકે. અને પ્રસાદ લેવાના પરિણામો તમારી સામે છે. હજારો ને લાખોની સંખ્યામાં રશિયન, યુક્રેનિયન, પાકિસ્તાની, ચાઇનીઝ લોકો ખાલી પ્રસાદ, કારણ કે આ ઇસ્કોન મુવમેન્ટની શરૂઆત ખાલી પ્રસાદ ખાવાથી શરૂઆત થઈ. પ્રભુપાદ અમેરિકા ગયા અને હરે કૃષ્ણ મહામંત્ર કીર્તન અને ભગવાનને લગાડેલા ભોગ લગાડેલા રસગુલ્લા, બરાબર, આ બે શસ્ત્ર મૂક્યા હતા એમની સામે, બરાબર. બધા આવતા હતા, યુરોપિયન બાળકો, હિપીઝ આવે, એક રસગુલ્લું લે મોઢામાં, આગળ બેસી જાય, બરાબર. પ્રભુપાદની કથા સાંભળવામાં, સાંભળે, રસ પડે ન પડે, બેસે, જાતા જાય, એક રસગુલ્લો ઉપાડતા જાય, મોઢામાં મૂકતા જાય, વળી આગળ જાય, વળી પ્રભુપાદ કે કૃષ્ણ ભગવાન છે, ના હું નથી માનતો, મારે તમારી કથા નથી સાંભળવી, એમ કરીને ઉભો થઈને જાય દરવાજા આગળ, તેલો રસગુલ્લાનું બાઉલ જોવે, બરાબર. વળી એમ થાય કે અહીંથી વયા ગયા પછી રસગુલ્લા બહાર ક્યાં મળશે, કે જે હોય તે બેસો ને સાંભળો ને, રસગુલ્લા ખાઈને મજા કરીએ, બરાબર. વળી રસગુલ્લો ઉપાડે ને વળી પાછો કથા સાંભળે. આમ કરતા કરતા પ્રસાદ ખવડાવીને આજે લાખો લોકોને કૃષ્ણના શુદ્ધ ભક્ત બનાવ્યા. એટલે પ્રસાદ કોઈ સામાન્ય વસ્તુ નથી, ભગવાનને અર્પણ કરેલું. અને જોવો, તમને પોતાનો અનુભવ હશે કે ભગવાનને ભોગ લગાડ્યા પછી ખાવાનો જે ટેસ્ટ અને ઘરે તમારી તૃપ્તિ માટે બનાવેલું વ્યંજનનો ટેસ્ટ,
ક્યારેક ઇસ્કોનમાં ખાલી ખીચડી ખાવા જાજો, એવી ખીચડી ઘરે નહીં બને. બરાબર. અહીં રાજકોટના લોકો બરાબર વીરપુર જાય જલારામ બાપાની ખીચડી ખાવા, ખાલી ખીચડી આપે, રગડા જેવી પાણી જેવી ખીચડી હોય, અને માણસો બેઠા હોય લાઈનમાં, રાજકોટ થી આવે. કા ભાઈ? કારણ કે અહીંયા રામચંદ્રજી, સીતાજી, જાનકી માતાજી બિરાજમાન થાય છે, ઓફરિંગ કરવામાં આવે, એ ટેસ્ટ આવે છે ને, રામચંદ્રજી નું કૃપાનો એમાં ટેસ્ટ આવે છે. બરાબર. આ બહુ મહત્વની વસ્તુ છે, આ માણસોને ત્યારે સમજાય, જો ભગવાનની કૃપા હોય તો. ઓકે, તો હવે આ થઈ ગયું સત્વગુણી. હવે રજોગુણી ખોરાક કેવો હોય? તો કે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું, બળતરા કરે એવું. પાણીપુરી વાળા ન્યા જઈને કે હજી તીખી બનાવ, હજી થોડીક એમાં લાલ ચટણી નાખ. ખાસ તો માતાજીઓ મારા, હવે જો કે પ્રભુજી પાછળ નથી આમાં. બરાબર. તો આ બધી વસ્તુ ટોટલ રજોગુણી. ભગવાન એમ કે છે કે આ ટાઈપનો ખોરાક છે તો દુઃખ આપશે, શોક આપશે, રોગ આપશે. આની આ વસ્તુ તમને ડોક્ટર કહે છે કે ભાઈ બીપી હોય તો ખારું ના ખવાય, અથવા બહુ મીઠું ખાવ તો તમને ચામડીના રોગ થાય. આપણે માનીએ છીએ. 500 રૂપિયા ફી લેશે ને તમને આ સેમ સલાહ આપશે. હું આપું જ છું રોજ કે ભાઈ બહુ ગરમ ને તીખું ન ખાતા, હરસ મસાની બીમારી થાય. તો કૃષ્ણ પોતે જ કહે છે કે ભાઈ ગરમ તીખું ના ખવાય, રોગ થશે. મફતમાં સલાહ છે, અને મને 500 રૂપિયા આપો તો હું સલાહ આપીશ હોસ્પિટલે. બરાબર ને? કૃષ્ણ આપે જ તમને સલાહ, માનવું ના માનવું. બરાબર ને? બહુ ગરમ ખાવાથી મોઢાની અંદરની ચામડીમાં ફાઇબ્રોસિસ નામની બીમારી થાય, અને ધીમે ધીમે ફાઇબ્રોસિસ કન્વર્ટ થઈ જાય કેન્સરમાં. પણ આ બધા એમ કેમ કે પાન માવા નથી ખાતા તો કેન્સર શું કામ થયું? આ કારણ છે. બહુ ગરમ ગરમ ચા પીવાની ટેવ હોય, બહુ ગરમ ગરમ શાક, ગરમ ગરમ બધું ખાવાની ટેવ હોય, અંદરની ચામડીની મ્યુકોઝા બળી જાય, એનાથી ફાઇબ્રોસિસ થાય, એ કેન્સરમાં કન્વર્ટ થાય. બહુ તીખું ખાવાથી આંતરડામાં ચાંદા પડે, પાચન બગડી જાય, લુખું બળતરા કરનાર, આ બધા રોગ ઉત્પન્ન કરનાર છે, સ્વયં કૃષ્ણ કહે છે. ઓકે, તો આ થઈ ગયું રજોગુણી. આજકાલ આવું બધા લોકોને બહુ ભાવે, રજોગુણી ખોરાક. બરાબર. અને પછી આગળ આવે તમોગુણી. તમોગુણી ખોરાક કેવો હોય? તો કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું હોય, ના ખવાય, વાસી. આપણે તો હાંજનું હવારે ને હવારનું હાંજે, હવારનું બપોરે ને બપોરનું હાંજે, આ રોટેશન ચાલુ જ હોય આપણું. ખબર ને, આ રોટેશન ખાસ તો પ્રભુજીની ટેવ ઓછી હોય, પણ માતાજીઓને આવી ટેવ બહુ હોય, નાખી દેતા જીવ ના હાલે. મેં આવું જોયું જ ઘણા ઘરમાં, નાખી દેતા જીવ જ ના હાલે. બપોરની રોટલી હોય એ હાંજે પાછી વઘારી ના લે, બપોરના ભાત હોય એ પ્લેન ભાત હોય, હાંજે પાછું એમાં હળદર બળદર નાખીને ગરમ કરીને વઘારેલા બિરયાની. ઓલા ભાઈ ઓફિસ થી આવે તો કે ગરમા ગરમ બિરયાની નથી, બપોરના ભાત આવી પાછું. આ ટેવ હોય. બરાબર. બપોરનું હાંજે ભગવાન ના પડે 3 કલાક પહેલાનું રાંધેલું ના ખાવું જોઈએ. તમને એમ થાય કે અમે જોબ કરીએ, સવારે ટિફિન ના ડબલા લઈને જતા રહીએ, 6 વાગે ને 12 વાગે જમવું હોય, 6-7 કલાક થઈ જાય, તો શું કરવાનું? તો રસ્તો એ જ છે કે એ વસ્તુ શું કરો, ભગવાનને ભોગ લગાડી દો, એમાં તુલસી પત્ર મૂકી દો. પછી એમાં તમો ગુણનો દોષ રહેતો નથી. પછી તમે એની જે અવધિ છે બગડવાની, ત્યાં સુધી તમે ખાઈ શકો છો. બરાબર. તો સ્વાદહીન ના ખાવું જોઈએ, બગડેલું ના ખાવું જોઈએ, અને દુર્ગંધ મારતું. યાત યામમ ગતરસમ પૂતિ પર્યુષિતમ. દુર્ગંધ મારતી વસ્તુ ના ખાવી જોઈએ. ઘણા બધા એમ કે ડુંગળી લસણ ના ખાવા જોઈએ, એવું ભગવદ્ ગીતામાં ક્યાં લખ્યું છે? આ શ્લોકમાં. ડુંગળી લસણની ઉત્પત્તિ વિશે હું વાત નથી કરતો, સાયન્ટિફિક ડેટા વિશે વાત નથી કરતો અત્યારે, એ આપણે લેવલ 2 માં કરશું. સાયન્ટિફિક ડેટા પણ આપીશ કે ડુંગળી લસણ ખાવાથી સાયન્ટિફિકલી શું ચેન્જીસ થાય બોડીમાં, અને પુરાણોમાં ડુંગળી લસણની ઉત્પત્તિ વિશે શું પુરાણમાં વેદવ્યાસજી લખે છે, એ પણ ચર્ચા આગળ કરશું. પણ અહીંયા ભગવાન સ્વયં એમ કે છે કે દુર્ગંધ મારતો ખોરાક ના ખવાય. તો આમાંથી કોઈને એવું લાગે છે કે ડુંગળીમાં દુર્ગંધ ના આવે, એમાં તો સુગંધ આવે, મજા આવે ડુંગળીમાં? લસણ ખાધા પછી, ડુંગળી ખાધા પછી મોઢામાંથી, શરીરમાંથી દુર્ગંધ ના આવે, સરસ મજાની સુગંધ આવે. આમાં કોઈને એવું લાગતું હોય, એવો વિરલો કોઈ છે તો આંગળી ઊંચી કરે કે ના ના પ્રભુજી તમે કહો છો દુર્ગંધ મારતું, પણ ડુંગળી દુર્ગંધમાં ના આવે. કોઈ છે આવું? સમજી શકાય એવી વસ્તુ છે ને, કે દુર્ગંધ મારતુંમાં ડુંગળી આવે ને લસણ આવે, અને બે ખાધા પછી તમને ખબર છે કે હું પેટની હાલત થાય ને મોઢાની હું હાલત થાય. બરાબર. અરે ભૌતિક જગતમાં માણસો પ્રેમ કરતા હોય ને, છોકરા છોકરીઓનું, એમાંય ડેટ ઉપર જઈને મળવા જાય ને તો ડુંગળી ખાઈને ના જાય. બરાબર. આ તો તમે બધા ઘણા બધા યુવાનો છો, તમને બધાને ખબર પડે, તમે જાઓ છો બરાબર, એમાં ઓલું પાછું ભેગું લેતા જાય, મોઢામાં આમ કરીને ફુવારો મારે. બાજુમાં બેઠા હોય દુર્ગંધ તો ના આવી જોઈએ ને, પહેલી વાર મળે છે. બરાબર. આવા ડુંગળીના બરાબર મોઢામાંથી નીકળતા હોય, કેવું લાગે? બરાબર. હવે ભૌતિક જગતમાં કોકને જો કે પ્રેમ છે નહીં, વાસના છે. બરાબર. હવે એવા એવા પ્રેમ માટે પણ આપણે આટલું ધ્યાન રાખતા હોય, તો આપણે પરમ પિતા કૃષ્ણ માટે આપણે આટલું ના કરી શકીએ? આમાંય તર્ક હોય કે ડુંગળી તો કે આયુર્વેદમાં અમૃત કીધું છે. ક્યાં કીધું છે મને બતાવો. આયુર્વેદના કયા ચેપ્ટરમાં, ચરક સંહિતા, સુશ્રુત સંહિતામાં લખ્યું હોય કે ડુંગળીને લસણને અમૃત કીધું હોય એવું મને બતાવો. કારણ કે મેં વાંચી છે ચરક અને સુશ્રુત બે, વર્ડ ટુ વર્ડ વાંચી છે.
એક અધ્યાય મને બતાવો સુશ્રુતમાં, ચરકમાં કે બરાબર નિઘંટુમાં કે ક્યાંય લખ્યું હોય. નથી લખ્યું. આ હું તમને કહું એઝ ડોક્ટર તરીકે નથી લખ્યું. આ ડુંગળી અને લસણના ઔષધીય ગુણો છે, પણ એ તો એવી કન્ડિશનમાં લઈ શકાય કે જ્યારે તમારી પાસે ઓપ્શન ન હોય. હું તમને પણ ના નથી પાડતો કે જ્યારે તમારા આયુર્વેદિક ડોક્ટર તમને સજેસ્ટ કરે કે ભાઈ આના સિવાય આપણી પાસે ઓપ્શન નથી, ત્યારે લો. પણ ઔષધીય તરીકે રોજ આપણે લઈએ છીએ. પંજાબી ખાવા જઈને ડુંગળીની દડા આપણે ઉલાડીએ છીએ, ઔષધીય તરીકે લઈએ છીએ. પંજાબી સાથે ડુંગળી કાપેલી આપે માથે લીંબુ નીચવીને, એ નથી લેવાનું. બરાબર? તો દોનગન મારતું નહીં, એઠું નહીં, કોઈનું એઠું ક્યારેય નહીં ખાવાનું. આ યાદ રાખજો. કોઈનું પણ. આજકાલ નવો ટ્રેન્ડ ચાલે છે, પતિ પત્નીઓ એક પ્લેટમાં જમે. ના જમવું જોઈએ. પતિ પત્નીએ પણ એક પ્લેટમાં જમવું જોઈએ નહીં. વૈદિક શાસ્ત્રની મર્યાદાની વિરુદ્ધ કહેવાય. એઠું ખાવું હોય તો એનું એક જ વસ્તુનો ઉલ્લેખ છે શાસ્ત્રમાં, જેને ઉચ્ચિષ્ટ નામ અપાય. એઠું ખાઈ શકો તમે. કોના? તમારા ગુરુનું ઉચ્ચિષ્ટ હોય, ખાઈ શકાય. નારદજીએ પોતે એના ગુરુનું ઉચ્ચિષ્ટ ખાધું હતું. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 4, 5 વાંચો, ત્યાં ભાગવતની અંદર ચર્ચા છે. ગુરુ મહારાજનું ઉચ્ચિષ્ટ પ્રાપ્ત થવું એ સૌભાગ્યની વાત છે. બરાબર? કારણ કે જેનું તમે ઉચ્ચિષ્ટ ખાવ ને, બરાબર, તો એના કર્મ તમારે લેવા પડે અને એનું ગુણ તમારામાં આવે. તમારા કર્મ ટ્રાન્સફર થાય, તમારી ભક્તિ ટ્રાન્સફર થાય, આવું થાય. બરાબર? તો એઠું ના ખાવું જોઈએ. અસ્પૃશ્ય ખરાબ વસ્તુનું બનેલી બરાબર ના લેવું જોઈએ. અને આ એવા લોકોને પ્રિય જે ભગવાન કે તમોગુણી હોય ને આ પ્રિય હોય, ખાવું હોય છૂટ છે. કોઈને એમ કે ના ડુંગળી ના ખવાય, એવું ક્યાં લખ્યું છે? મેં તમને રેફરન્સ આપી દીધો. છતાંય ખાવી હોય તો ભગવાન અહીંયા ના નથી પાડતા, ખાવ. ભગવાને તો એમ કીધું કે આ તમોગુણીનો ખોરાક છે, લેવું હોય તો લ્યો. ઘણા બધા એમ કે ભાઈ મજૂર વર્ગ હોય એને તો કસ્તુરી કહેવાય ડુંગળી. બરાબર છે, પણ મજૂર વર્ગ છે તમોગુણમાં જ છે. બરાબર? એને બીજાની સેવા કરવી છે, એનું કામ કરવું છે. શુદ્ર કેટેગરીમાં આવે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર કેટેગરી તમોગુણમાં આવે. તો એ તમોગુણીનો ખોરાક જ છે ડુંગળી, તો ખાય. તમે નક્કી કરો કે તમારે તમોગુણમાં રહેવું, રજોગુણમાં રહેવું, સત્વગુણમાં રહેવું કે શુદ્ધ સત્વમાં રહેવું. ડિસિઝન તમારે લેવાનું છે. આગળ હવે આ થઈ ગયું અન્નની વાત. આના પછી હવે જેવું અન્ન ખાશો એવા તમારામાં ગુણ આવશે. અન્ન એવો ઓડકાર. આ બહુ આપણે ગુજરાતી સાદી કહેવત છે. આના પછી આવે યજ્ઞ. યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે તો સાત્વિક. બરાબર? હવે યજ્ઞના 3 પ્રકાર આવશે: સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો યજ્ઞ ફળની આકાંક્ષા નહીં. સત્વગુણી યજ્ઞ થાય. આગળ સત્વગુણી પૂજા દેવી દેવતાઓની કીધી. અને હવે સત્વગુણી જો દેવીનો તમે કોઈ એમ કે ભાઈ મારે તો કુળદેવી અમારા ચામુંડા માતા અને મારી એના પ્રત્યેની ભક્તિ છે કેવી, તો કે સત્વગુણમાં. મારી એની પાસે કોઈ આશા નથી અને એના માટે હું યજ્ઞ કરીશ, એ પણ સત્વગુણમાં. નવચંડી યજ્ઞ કરું પણ ફળની કોઈ કામના નહીં. આવો યજ્ઞ જોવા મળે છે. મોટા ભાગે યજ્ઞ છે માનતા ના હોય. ઘરનું મકાન બની જાય તો હું નવચંડી યજ્ઞ કરીશ, નવગ્રહની પૂજા કરીશ, સંતાન પ્રાપ્તિ થાય તો હું આ કરીશ. તો હવે એ યજ્ઞ તો સત્વગુણમાં રહ્યો નહીં. એટલે તમારી પૂજા સત્વગુણી ભલે રહી દેવી દેવતા વાળી, પણ તમારી એની ઉપાસના જે છે એની પદ્ધતિ યજ્ઞ વાળી એ તમારી રજોગુણમાં ગઈ. એટલે સત્વગુણ તમારો રજોગુણથી દૂષિત થવાના કારણે તમારું રજોગુણનું ફળ મળે, જેથી તમને ઉચ્ચ લોક પણ પ્રાપ્ત ના થાય, ભલે તમે દેવીની ઉપાસના કરતા હોય. એટલે શાસ્ત્રોક વિધિ પ્રમાણે એક તો યજ્ઞ કરે, સત્વગુણી હોય શાસ્ત્રોક વિધિ પ્રમાણે કરે, ફળની કામના ના હોય, તો આ સાત્વિક છે. યજ્ઞનો બીજો અર્થ થાય પ્રિસ્ક્રાઇબ ડ્યુટી. પોતાનું નિયત કર્તવ્ય કર્મ કરવું, એને પણ યજ્ઞ કહેવાય. શાસ્ત્ર પ્રમાણે કરવાનું, કર્તવ્ય સમજીને કરવાનું, એ કર્મ, તો એ સાત્વિક છે. બરાબર? પણ જો એની અંદર કૃષ્ણ હોય અને એ કર્મ કૃષ્ણ પ્રત્યાર્થે કરવામાં આવે તો એ શુદ્ધ સત્વ એટલે કે ગુણાતીત અવસ્થામાં થયેલો યજ્ઞ કહેવાય. પ્રભુપાદ અમેરિકા ગયા અને શરૂઆતમાં પ્રભુપાદ 15 થી 20 લોકો માટે જમવાનું રોજ એકલા બનાવતા. દાદા એ ઉંમરે 70 વર્ષની ઉંમરે. અહીંયા મારા ઘણા બધા માતાજીઓ છે. એ માતાજીઓને 10 જણાનું જમવાનું કહીએ, અચાનક જો પ્રભુજી મહેમાન ઘરમાં લઈને જાય તો આપણું મોઢું બગડી જાય. બરાબર? ઇવન આપણા બ્લડ રિલેશનમાં હોય ને, મામા માસી કાકા કાકી, ઈ જો બપોરે 1 વાગે ઘરે આવી ચડે ને તો આપણું મોઢું બગડી જાય. સારું હવે પાછું બનાવવાનું. પ્રભુપાદ અમેરિકા ગયા, કોઈ બ્લડ નું રિલેશન નહીં, બધા હિપીઝ, કોઈને ખાવાની ભાન નહીં, સુવાની ભાન નહીં. આવા લોકોને પ્રભુપાદ રોજ બરાબર 15-20 જણા રોજ જમાડતા, જાતે બનાવીને જાતે વાસણ સાફ કરતા. એને ખબર હતી કે હું કૃષ્ણને અર્પણ કરું છું ને, એટલે કૃષ્ણ આના ઉપર કૃપા એક દિવસ કરી દેશે. આજે એનું પરિણામ તમારી સામે છે. ઇસ્કોન નામની આવડી મોટી સંસ્થા ઉભી છે, વિશ્વવ્યાપી સંસ્થા છે. બરાબર? સૌથી વધારે કૃષ્ણ ભક્તો, રામ ભક્તો હોય કે જેમાં ધોતી, કુર્તો, શીખા
બરાબર. અને એના જેમ તમે એના પ્રોસેસન જોવો, સરઘસ જોવો, તો બધા કીર્તન કરતા હોય, જાતે કીર્તન. બરાબર. સવારમાં 3:30 વાગે ઉઠે ઇસ્કોનના જે ભક્તો છે એ બધા. આ પ્રસાદ અને આ શુદ્ધ સત્વમાં, ગુણાતીત અવસ્થામાં પ્રભુપાદના થયેલા યજ્ઞનું આ પરિણામ. અને બીજો યજ્ઞ એટલે કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. રેડી. હવે આવે રજોગુણી યજ્ઞ કેવો હોય? તો કે ભાઈ એમાં દુનિયાવી લાભ માટે હોય કે ભાઈ યજ્ઞ તો કરશું, ઘરના મકાન બની જાય, હે કુળદેવી, તો આપણે યજ્ઞ કરશું, નવચંડી યજ્ઞ. અથવા ઘણા બધા કરે ગર્વ ખાતર, પૈસા બહુ વધી જાય તો પછી યજ્ઞ કરે બતાવવા માટે બીજાને. જોયું? આપણે જોયું કે કલ્પેશ પરમાર પ્રભુએ યજ્ઞ કર્યો હતો, ક્યાંથી પૂજારી લઈ આવ્યા હતા? હરિદ્વારથી. આપણે લઈ આવશું ક્યાંથી? વૃંદાવનથી. એના કરતા મોટા પૂજારી લઈ આવું, મોટો પંડાલ નાખવું, બતાવી દઉં કલ્પેશ પરમાર પ્રભુને, જોયું તમારા કરતા તો હું શ્રદ્ધાળુ છું વધારે. ખાલી ગર્વ ખાતર, દેખાડો, ફોટો, બેનર, એડવર્ટાઇઝિંગ માટે કરતા હોય. એને એ યજ્ઞ પ્રત્યેનો ખરેખર કઈ લગાવ નથી હોતો. તો આ કહેવાય રજોગુણ યજ્ઞ. અને એના પછી આવે જે યજ્ઞ કે શાસ્ત્રોક નિર્દેશોની ઉપેક્ષા. શાસ્ત્ર એરે લેવા દેવા જ ન હોય. પ્રસાદ વેચ્યા વગર, શાસ્ત્રોની મર્યાદા મુજબ વૈદિક મંત્રોચ્ચાર થવા જોઈએ. ગઈકાલે તમે કહેતા હતા કે યજ્ઞ છે સ્ત્રી કરે, યજ્ઞ સ્ત્રી ના કરી શકે, કારણ કે વેદ મંત્ર સ્ત્રી ભણી શકતા નથી. બરાબર. કારણ કે જેનો ઉપનયન સંસ્કાર ના થાય એને વેદ મંત્રના ઉચ્ચારણની અનુમતિ નથી. પછી એ ભલે સ્ત્રી હોય કે પુરુષ હોય, પુરુષ પણ ના કરી શકે, ઉપનયન સંસ્કાર ના થયો હોય તો. ઓકે. તો શાસ્ત્રની નિર્દેશોની ઉપેક્ષા. આજકાલ ઘણા બધા, અમારી મંદિરની બાજુમાં એક દિવસ હું ગયો ને, તો સંધ્યા આરતીનો સમય, એટલે મતલબ સંધ્યા આરતી પૂરી થઈ ગઈ, 8-9 વાગી ગયા હતા, અમે સેવા કરતા હતા. તો બાજુમાંથી અવાજ આવતો હતો, સ્વાહા સ્વાહા. ભાઈ અત્યારે રાત્રે સ્વાહા સ્વાહા કોણ કરે છે? તો મેં પૂછ્યું તો કે આ બાજુમાં એક ભાઈ યજ્ઞ કરે છે. મેં કીધું અત્યારે પણ સંધ્યા ટાઈમ પછી તો વૈદિક મંત્રોચ્ચારનું ઉચ્ચારણ ના થાય. મેં કીધું જનરલી 4 વાગે બીડું હોમાઈ જાય, કોઈ પણ યજ્ઞ હોય સવારમાં ચાલુ થાય અને મોડો 4 વાગે બીડું હોમાઈ જાય. એનું આ કેવો યજ્ઞ? મેં કીધું કયા બ્રાહ્મણે? તો કે કોઈ બ્રાહ્મણ નથી આવ્યા. તો કોણ કરે? એ કે એ ભાઈ છે ને, એ કે એ યુટ્યુબમાં જોતા જોતા એ કે જોઈને એ કે પોતે સ્વાહા સ્વાહા બધાને કરાવી રહ્યા છે. બધાને કે આખું ચકેડું કે બેઠું છે અને બધા સ્વાહા સ્વાહા કરે રાતે 9 વાગે બેઠા બેઠા. ખબર જ નથી કે આ વેદ મંત્રો છે, બોલવામાં જરાક આગુ પાછું થયું ને દનોત પનોત કાઢી નાખે. શું માનો છો? શસ્ત્ર સમાન છે આ વેદ મંત્રો. બરાબર. તો નિર્દેશોની ઉપેક્ષા થઈ, પ્રસાદ વેચ્યા વગર, વેદ મંત્રોનું ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વગર, શ્રદ્ધા વગર આવો યજ્ઞ થાય તામસી. અને આવો અત્યારે યજ્ઞ ક્યાં જોવા મળતો હોય ને તો લગ્નમાં. લગ્નમાં જે વચ્ચે યજ્ઞ કુંડ મૂકવામાં આવે, યજ્ઞ કરવામાં આવે, શાસ્ત્ર વિધિની ઉપેક્ષા. પ્રસાદ તો એમાં કઈ હોતો જ નથી. ગણપતિનું આહવાન કરવામાં આવે ગણેશ બેસાડે ત્યારે, પણ હરામ બરોબર 3 દી ગણપતિ ઘરમાં રહીએ તો એને 6 ટાઈમ જો પ્લેટ જમવાની જાતી હોય તો. બરાબર. કે ભગવાનને ભોગ લગાડાતો હોય કે એમાં તુલસી પત્ર મૂકીને એમાં ભોગ લગાડાય ક્યાંથી? કારણ કે ડુંગળી લસણ આપણે ખાવા, આપણે તો તીખું તમતમતું ખાવું હોય, આપણા માટે જ બનાવ્યું હોય, ભગવાન હારે લેવા દેવાનું હોય, ગણપતિ હારે આપણે કઈ લેવા દેવાનું. એટલે પ્રસાદ જેવું કઈ ન હોય. વેદ મંત્રોના ઉચ્ચારણ તો કે આપણે જ ઉતાવળ કરાવીએ ભૂદેવને, ઉતાવળ કરો કાં? તો કે ભાઈ અમારે આગળનું પ્લાન હોય ને, પછી ફોટોશૂટ હજી બાકી છે અમારે. બરાબર. અમારે હજી ખામૈયા કરવાના બાકી છે, અમારે ડીજે વાળો આવી ગયો છે, જલ્દી ઉતાવળ કરો. પુરોહિતોને દક્ષિણા આપ્યા વગર, ડીજે વાળાને, કેમેરા વાળાનું બિલ લાખો રૂપિયા આવે અત્યારે. કેમેરા વાળાનું બિલ 3-4 લાખ રૂપિયા બહુ સામાન્ય થઈ ગયું. બરાબર. કેમેરા વાળાનું. પણ કોઈ દી સાંભળ્યું કોઈ બ્રાહ્મણને લાખ રૂપિયા કોઈ દક્ષિણા આપી હોય? બ્રાહ્મણને બિચારા ને ઓલો ભૂદેવ, જેના વેદ મંત્રો ઉપર તો તમારા લગ્ન જીવનનો આધાર છે. હવે એ જો 5,001 માગે તો આપણું મોઢું બગડી જાય કે આ તો લાલચું છે. બરાબર ને? એ 5,001 માગે, 10,001 માગે, 11,000 માગે તો આપણને એમ થાય જોયું, મફતના હરામના હાડકા થઈ ગયા છે. ખાલી આવીને થોડુંક બોલીને 11,000 રૂપિયા લઈ જવા. પછી તું ટ્રાય તો કર એકાદ વખત એ મુજબ જીવન જીવવાનું. બરાબર. તો આ બધા યજ્ઞો ધીમે ધીમે કેવા તમો ગુણમાં પરિવર્તિત થઈ ગયા. અને આવા યજ્ઞ તો અસુરોય કરતા. શિવજીના ગણો, શિવજીના ભક્તો હતા ને, આ બધા કરતા હતા. રાવણ જ્યાં ભસ્માસુર યજ્ઞ કર્યો હતો, એક પછી એક બધા હાથ કાપી નાખી દો. શિવજી કે બોલ ભાઈ શું છે? તો કે ભાઈ મને વચન આપી દો. શું? તો કે હું અમર થઈ જાઉં. કે એને ભાઈ બીજું કઈ માગ, અમરનું વરદાન હું નથી આપી શકતો. શિવજી કોઈ દી કોઈને અમરનું વરદાન નથી આપ્યું. શાસ્ત્ર ખોલીને જોઈ લો, નેવર. બ્રહ્માજીએ પણ નહીં. કૃષ્ણએ આપ્યું છે, રામે આપ્યું છે. બરાબર. અમરનું વરદાન શિવજી કે તો કે એક કામ કરો ને, જેના ઉપર હાથ મૂકું ને એ ભસ્મ.
શિવજી કે તથાસ્તુ. હવે પાછો પોતે પાછો શિવજી પાછળ દોડે તો કે ટ્રાય કરી લઉં, તમારા ઉપર ટ્રાય કરી લઉં કે તમારું વરદાન કામ કરે કે ના કરે. શિવજી આગળ ને ભાઈ પાછળ. શું લાગે શિવજીને મૃત્યુનો ભય હતો? ઘણા બધા એવી રીતના સમજાવે શિવજીને મૃત્યુનો ભય નથી. આ ભાઈ કદાચ શિવજી ઉપર હાથ મૂકે તો પણ શિવજીનો મૃત્યુ ના થાય, કારણ કે જન્મ મૃત્યુથી પરે છે. પણ શિવજીને બીક એ છે કે આ આવીને મારા ઉપર હાથ મૂકશે અને મારા ઈષ્ટ કૃષ્ણ વિષ્ણુ છે એ ગુસ્સે થશે અને એ જરૂર આવશે અને આનો નાશ કરી નાખશે અને મારી નાખશે. હવે મેં જેને અભયદાન આપ્યું અને એનું મરવાનું કારણ પણ હું પોતે જ બનીશ, તો આ તો મારો ધર્મ લાજે. એ ભલે એનો ધર્મ ભૂલી ગયો, મારો પૂજારી થઈ મને મારવા પાછળ દોડે છે, એ તો એનો ધર્મ લાજે. પણ હું એવું કેવી રીતના કરી શકું કે મેં એને અભયદાન આપ્યું અને હવે હું જ કારણ બનું એના મરવાનું? એટલે શિવજી દોડે છે. કોઈ રસ્તો નથી છેલ્લે વધતો, ત્યારે ભગવાન વિષ્ણુ આવે છે અને મધ્યસ્થ બનીને છેલ્લે ભસ્માસુરનો નાશ થાય છે. આ શિવજીના ભક્તો છે. ઘોર તમોગુણ યજ્ઞ તો આય કરતા હતા મૂર્ખાઓ, બરાબર, પણ અલ્ટિમેટલી ગતિ. પછી આવે તપ. તપ છે, બરાબર, એના 3 પ્રકાર છે: શારીરિક તપ, માનસિક તપ, બરાબર, વાણીનું તપ. તો શારીરિક તપ, પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. તમે તમારા બાળકને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું હશે ને, તો તમારે વૃદ્ધાવસ્થામાં વૃદ્ધાશ્રમના દરવાજા જોવા નહીં પડે. કારણ કે તમારો દીકરો જો વૈષ્ણવ હશે તો ભગવદ્ ગીતાના બધા શ્લોકને ફોલો કરશે. અને ભગવદ્ ગીતાના આ શ્લોકની અંદર કૃષ્ણ એવું કહે છે, પરમેશ્વર, બ્રાહ્મણ, ગુરુ અને માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. તો એ ઘરમાં રાખશે, સાચવશે, એની ભક્તિમાં ઉન્નતિ થાય એવા પ્રયત્ન કરશે તમારો દીકરો, બરાબર. એટલે બીજી કઈ પોલિસીની જરૂર નહીં પડે. તમારું પેન્શન નહીં હોય તો ઉપાધિ નથી. સારી ભક્તિ કરી હશે ને, તમારે પેન્શનની ચિંતા કરવાની જરૂર નથી, બરાબર. તમારો દીકરો વૈષ્ણવ હશે, તમારે કોઈ ઉપાધિ નથી, બરાબર. એટલે ખાલી ભક્તિ કરવાથી બધું પ્રાપ્ત થાય. આનું ઉદાહરણ હું તમને આપું છું, બરાબર. અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસાનું પાલન કરવું, આ શારીરિક તપ છે. સરળતા આની વાત આગળ થઈ છે આપણે ગઈકાલે. પવિત્રતાની વાત થઈ. બ્રહ્મચર્ય તો કે આજે નાશપ્રાય થઈ ગયું છે. બ્રહ્મચર્ય આજ તો કહેવાય કોલેજોમાં જ કાર્યક્રમ પૂરો થઈ જાય છે, બરાબર. બ્રહ્મચર્ય જેવું કઈ છે જ નહીં. અને પછી અહિંસા ની વાત આગળ થઈ છે. તો આ શરીરનું તપ છે. દંડવત પ્રણામ કરવા. ઘણા બધા મંદિરે જે આ રીતના ઉભા રહીને ભગવાનને પગે લાગે. આ વિધિ નથી. ઈશોપનિષદ ખોલો, ઈશોપનિષદનો 18મો શ્લોક કાઢો, ક્યારેક વાંચો, ક્યારેક ઈશોપનિષદના 18મા શ્લોકની અંદર, બરાબર, બહુ જ ક્લિયરલી કહે છે, બરાબર. જીવ પ્રાર્થના કરે છે ભગવાને કે ભગવાન, હું તમને દંડવત પ્રણામ કરું છું, તમારા ચરણે જમીન ઉપર પડીને તમને પ્રણામ કરું છું. આ પદ્ધતિ છે. ઇસ્કોનમાં જો, બરાબર, તમે જો બધા ભક્તો આમ તમને પગે લાગતા નહીં જોવા મળે. પ્રભુજી બધા દંડની જેમ પડી જશે. જેટલી વાર કરવા પડે એટલી વાર. જેટલા શ્રી વિગ્રહ છે એટલાની સામે દંડવત કરશે. એક મંદિરની અંદર 4 અલ્ટર હશે, 4 અલ્ટરની સામે દંડવત કરશે. પણ બધે દંડવત એવું નહીં કે આમ ઉભા રહી જાય. એક કહેવાય પૂજા કરવાની, દંડવત કરવાની, નમસ્કાર કરવાની એક શાસ્ત્રમાં પદ્ધતિ આપી છે. માતાજીઓને પાંચાંગ કરવાના હોય, જો નીચે છે, અને પ્રભુજીઓ દંડવત. આ તપ છે, શરીરનું તપ છે. પછી વાણીનું તપ કેવું હોય તો કે સત્ય બોલવાનું, સાચું બોલવાનું. પણ સાચું એવી રીતના બોલવાનું કે સામેવાળાને પ્રિય લાગે. અને બીજું, સાચું બોલવાનું, પ્રિય લાગે એવું, પણ એનું હિત એમાં હોવું જોઈએ, બરાબર. ધારો કે 2 ટીમ ક્રિકેટ રમતી હોય, એક ટીમ ક્રિકેટની જીતી ગઈ, સાચું તો એ છે જ. સામેવાળાને કદાચ ક્રિકેટમાં રસ હોય તો એને પ્રિય લાગશે, પણ એમાં એનું કઈ હિત નથી. એટલે આવું સાચું બોલીને એની સામે કઈ ફાયદો નથી. એટલે સત્ય એ બોલો, કૃષ્ણ કથા, બરાબર. અને પ્રિય લાગે એ રીતના એને પ્રેઝન્ટ કરો, સરસ રીતના પ્રશ્નના જવાબ આપો, અને એમાં એનું હિત હોવું જોઈએ, અને બીજાને ઉદ્વેગ ના પમાડે, એ રીતના પ્રેઝન્ટ કરવું જોઈએ. પહેલાના જમાનામાં તમે જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને ઘરે ખબર ન હોય તો વડીલ હોય ને એને કહે. પછી વડીલ જાય, બાજુમાં બેસે, ધીમે ધીમે એને સાંત્વના આપે, બરાબર, સમજાવે, ભગવદ્ ગીતાનું ત્યાં જ્ઞાન આપે, બરાબર. પહેલાના વડીલો કે ભાઈ આત્મા તો એના કહેવાય અનંત ની વાટ પકડી છે, અને આપણી સાથે જેટલા એના લેણા દેણા હતા એ લેણા દેણા આપણા પૂરા થયા એની સાથે. હવે અનંતની યાત્રા એ ચાલ્યો. આવી ધીમે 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 એને સમજાવવાની કોશિશ કરતા પછી એમ કે ભાઈ તમારા પતિ, તમારા પત્ની, તમારા દાદા હવે આ જગતમાં રહ્યા નથી. સત્ય બોલો, પ્રિય લાગે એ રીતના, હિતાવહ હોય એવું. અને સામેવાળાને એવું નહીં કે જૈન તરત કહી દીધું તમારા દાદા ગુજરી ગયા, આવું કીધું તો ઓલા ન્યા હાર્ટ એટેક આવી ગયો અચાનક સાંભળીને. આવી રીતના નહીં. એક પ્રેઝન્ટ કરવાની એક ટેકનિક છે, ભગવાન સમજાવે છે, બરાબર. આને વાણીનું તપ કીધું છે. અને આ જે રહ્યું ને, સત્ય લાગે, પછી પ્રિય, હિતાવ, બીજાને ઉદ્વેગ ના પમાડે, આ 4 વસ્તુ ના થાય ને
તો પાંચમું જે ક્વોલિટી રહી ને વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ, ખાલી આ કરવાથી ઉપરની 4 ક્વોલિટી ડેવલપ થઈ જશે. વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરવાથી ઉપરનું બધું આવે. સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ અને જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. મનના તપ. આ બરાબર. આમાંથી એકે આપણને કઈ લાગુ પડતા નથી, કારણ કે આપણને નથી સંતોષ, નથી આપણામાં કોઈ સરળતા, નથી આપણે કઈ ગંભીર, અને આપણું આત્મસંયમ તો તમને મને ખબર જ છે કેવું છે. એટલે આમાં આપને કઈ લાગુ પડે એવું આમાંથી ક્યાંય તપ દેખાતું નથી. વાંચીને કદાચ થોડું ઘણું આવે એટલે હું ક્લાસ લઉં છું વારંવાર, અને તમને જ્યાંથી રાયડું નાખીને કહું છું. તમે ન સાંભળો કઈ નહીં, મારા કાનમાં તો જાહે બરાબર. મને કોક દી આવું તપ પ્રગટ થાય અંદરથી. તો એના પછી આવે સાત્વિક. સાત્વિક, રજસિક અને તામસિક. સાત્વિક કેવું હોય? ફરીથી એ જ, લાભની ઈચ્છા ના હોય, શાસ્ત્ર પ્રમાણે હોય, પણ આપણે તો ગુણાતીત તપ કરવું હોય તો વૃંદાવનની પરિક્રમા, ગિરી ગોવર્ધન મહારાજની પરિક્રમા, નવદીપ માયાપુરની પરિક્રમા, જેને ગુણાતીત અવસ્થાનું તપ કીધું. રજોગુણી તપ હોય દંભપૂર્વક દેખાડા માટે થાય, સત્કાર, સન્માન, પૂજા. હું જ ભગવાન છું, બાબા નીકળ્યા છે 5 મહિને ગુફામાંથી, ભંડારો કરે, મોટા મોટા બેનર. હું જ ભગવાન છું. તો સત્કાર પામવા આવો તપ કરતા હોય. આપણે આજે નિર્જલા કરી છે, નિર્જલા કરી સાંજ સુધીમાં 25 જણાને ભેગો થઈ 25 ને કે આપણે નિર્જલા કરી છે, આપણે નિર્જલા કરી છે. પણ એનો કઈ થોડો પ્રચાર કરવાનો, ટીવીમાં નથી દેવાનું. આપણે નિર્જલા કરી છે તો એક જગ્યાએ બેસીને માળા કરવાની છે, બરાબર, સત્કાર પામવા માટે, પૂજા પામવા માટે. આ રજોગુણી તપ થઈ ગયું આપણું. ચંચળ છે ભગવાન કે અશાશ્વત છે. તમે આવું તપ કરીને તમને કોઈ એનું શ્રેષ્ઠ ફળ નહીં મળે. અને છેલ્લે જે તપ કેવું તો કે મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન માટે, બીજાનો નાશ કરવા માટે થાય. તપ તો આ મેં તમને કીધું અસુરો કરતા હતા. બાજુમાં ફોટો ભાઈ ઉભા છે, હિરણ્યકશિપુ. 33,000 વર્ષ સુધી ભાઈ તપશ્ચર્યા કરી છે. 33,000 વર્ષ સુધી પગના 2 અંગૂઠા ઉપર ઉભા રહીને ઓમ બ્રહ્મદેવાય નમઃ. આખું શરીર હાડપિંજરમાં કન્વર્ટ થઈ ગયું, બરાબર. આખો રાફડો બાજુમાં બની ગયો. ત્યારે બ્રહ્માજી પ્રગટ થયા, બરાબર. બ્રહ્માજીને કે અમર થવું છે. એ ભાઈ બીજું માગ, ભાઈ અમર નહીં. 33,000 વર્ષ સુધી માથાકૂટ કરીને છેલ્લે જોતું હતું તે મળ્યું નહીં. એટલે આ બધા કરતા હતા. શું કામ તપ કરતા હતા? તો કે એકવાર અમર થઈ જાય ને પછી કે બધાને જોઈ લો, ઉપરથી નીચેના બધા લોકમાં હેરાન કરવાનું, એ જ પ્લાન હોય તપ કરવાનો. તો આવા તપનો છે અલ્ટિમેટલી કોઈ મતલબ નથી. એટલે પછી આવે દાન. આપણા ગુજરાતીઓને આ બહુ લાગુ પડે, દાન. જ્યાં ત્યાં આપણે ખાસ તો કહેવાય કે કાર લઈને ગયા હોય, બારી નીચે કરીને આપી જ દેતા હોય બધાને, મોટા દાનવીર આપણે ફરતા હોય, બરાબર. તો સમજો દાન કરવાની ના નથી, પણ કઈ રીતના કરવાનું એ મહત્વનું છે. 3 પ્રકારના દાન, સાત્વિક, રાજસિક, તામસિક. એકેય નથી કરવું, કારણ કે સાત્વિક દાન છે એ કર્તવ્ય સમજીને કરાય. જમણા હાથે આપો, ડાબા હાથે ખબર ના પડે. આ સાત્વિક દાન થયું, કર્તવ્ય સમજીને પણ થયું. આ બરાબર. યોગ્ય સ્થાને પણ તમે આપો, પણ આમાં કૃષ્ણ ના હોય તો આનું બંધન થાય. પણ આપણે આ દાન નથી કરવું. આપણે એ દાન કરવું છે જે ગુણાતીત અવસ્થામાં હોય. રાધા કૃષ્ણનું સુંદર મંદિર બને છે મેંગલુરુમાં, બરાબર. ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે તમારી પાસે. ફૂલ નહીં તો ફૂલની પાખડી, બરાબર. સ્કંદ પુરાણ, વરાહ પુરાણ બેની અંદર બહુ ક્લિયર કટ રેફરન્સ આનો મળે કે રાધા કૃષ્ણના મંદિર માટે કરવામાં આવેલા દાન દ્વારા તમારી 7 પેઢીની કદાચ અધોગતિ થઈ હોય તો એને યોગ્ય ગતિ પ્રાપ્ત થાય છે. અને આનું જળહળતું ઉદાહરણ છે નૃગરાજાની કથા, બરાબર, ભાગવતની અંદર. ઓકે. તો દાન કર્તવ્ય સમજીને થાય, બદલા વગર થાય, યોગ્ય જગ્યાએ થાય, બરાબર. અને સુપાત્ર વ્યક્તિને થાય. સુપાત્ર વ્યક્તિ આપણે જોઈએ ગુણાતીત અવસ્થામાં. સુપાત્ર એટલે દાન દેવાય બ્રાહ્મણને, જે ગુણ કર્મ વિભાગ વાળા બ્રાહ્મણ હોય. દાન દેવાય વૈષ્ણવને, દાન દેવાય સંન્યાસીઓને, અને દાન દેવાય રાધા કૃષ્ણના મંદિરમાં, કે જ્યાં ભગવદ્ ગીતાના જ્ઞાનનો પ્રચાર થતો હોય. આવા બધા મંદિરો માટે દાન કરવું જોઈએ, બરાબર. બાકી તમે ગમે એટલા દાન કરી લો, તમે કોઈને 1 પ્લેટ જમવાનું આપશો, કપડા આપશો, પૈસા આપશો, કેટલો ટાઈમ ટકશે આ દાન તમારું, બરાબર. ગમે એટલું કોઈને કદાચ જમાડશો ને, એ બીજા ટાઈમે એ વ્યક્તિ ભૂખ્યો ને ભૂખ્યો. ગમે એટલા શિયાળામાં ધાબળા ઓઢાડી આવો, બીજા શિયાળે ધાબળા વગરનો જઈશે, બરાબર. અને વરી પાછું એના કરતા તમે એને કૃષ્ણ આપી દો ને, તમારા દાનની એને કોઈ દી જરૂર પડશે જ નહીં. કુંભના મેળામાં 2 બાળકો જુદા પડી ગયા, તમને ખબર પડી ગઈ કે આપણા બાપ છે ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ છે. તમારા ભાઈને હાથ પકડીને કયો શું ભીખ માંગતો ફરે છો બધે? આના ધાબળાનું, ઓનું ખાવાનું, પેલાનું ખાવાનું, બરાબર. આપણા બાપને ઓળખો, ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ. એકવાર એને ઓળખાઈ જાય તો કોઈ સામે હાથ લાંબો કરવાની જરૂર નથી. અને તમે વિચાર કરો ખાવાના ક્યાં તૂટા છે. સૌરાષ્ટ્રની તમને વાત કરું, ખરેખર જો બરાબર અહીંયા બધા ભીખ માંગતા ફરતા હોય, ખરેખર ખાવા માટે કોઈ ભીખ નથી માંગતું.
સૌરાષ્ટ્રની અંદર એટલા બધા અન્ન ક્ષેત્ર ચાલે છે ને કે કોઈ ના નથી પાડતું. તમે વીરપુર જતા રહ્યો, સત્તાધાર જતા રહ્યો, આપા ગીગાના ઓટલે જતા રહ્યો, બરાબર, અરે તમને જમવાનું કોઈ ના નથી પાડતું. છતાંય માણસો, કારણ કે હરામના આટકા થઈ ગયા છે, કામ કરવું જ નથી. તમે એને કહેજો, આવા જે માગતા હોય ને એને કહેજો કે ભાઈ હાલ હું તને જમવાનું, તો કે ના, રોકડા પૈસા આપો. રોકડા પૈસાથી બીડી પીવી હોય, સિગારેટ પીવી હોય, ચલમ પીવી હોય, ગાંજા ફૂકવા હોય, એટલા માટે. જમવાનો પ્રોબ્લેમ નથી કોઈને, 2 ટકના ખાવાના કોઈને ફાફા નથી. એમાં અહીંયા કાઠિયાવાડમાં તો, સૌરાષ્ટ્રમાં, એમાં સાઉથમાં બધે મંદિરોમાં બરાબર મળી જ રહે. મંદિરમાં જ સેવા કરવી પડે, બરાબર. લાવો મને તમે બતાવો ભિખારી, હું મંદિરમાં રખાવી દઉં, હાઈ ક્લાસ મંદિરમાં સેવા કરતો હોય, 2 ટાઈમનું જમવાનું અને વર્ષમાં 2 જોડી કપડા હું અપાવી દઉં. રહેવા તૈયાર હોય તો કેજો. નહીં રહે, કારણ કે ન્યાય કામ કરવું પડે. કામ કરવું નથી, વાંધો ન્યા છે. એટલે આવી જગ્યાએ દાન આપવાનો કોઈ મતલબ નથી. દાન આપો એનો શાસ્ત્રમાં ઉલ્લેખ છે. તમને એમ થાય કે દાન આપવાથી આપણને શું વાંધો? તમારા આપેલા 100 રૂપિયા, એના દ્વારા એ વ્યક્તિ દારૂ પીશે, એ વ્યક્તિ દારૂ પીને કોઈ છોકરીની છેડતી કરશે અથવા એનો રેપ બલાત્કાર કરશે ને, એને જેટલું પાપ લાગશે એટલું પાપ તમને લાગશે, કારણ કે તમે એમાં સહભાગી થયા છો. એટલે દાન આપવામાં બહુ ધ્યાન રાખવું પડશે. ઓકે, તો આ રજોગુણી દાનની હવે આપણે વાત કરીએ કે બદલાની ભાવનાથી કરવામાં આવે, ફળની ઈચ્છા સાથે આ દાન રજોગુણી. આજકાલ આનો બહુ ટ્રેન્ડ છે. 1.5 રૂપિયાનું માસ્ક પહેરાવવું હોય કોરોનામાં, પણ એનો ફોટો પાડીને સેલ્ફી મૂકવું હોય. હવે 1 કિલો ચોખા ને 1 કિલો મગની દાળ જબલામાં લઈને આવ્યો હોય, બરાબર, જબલું આમ દેતો એમ ફોટો. હમણાં મેં એક ફોટો જોયો હતો કે હોસ્પિટલમાં એક પેશન્ટ સૂતું હતું બેડ ઉપર, અને લગભગ 7-8 જણા આમ લાઈન ઉભા હતા, અને બધાય વચ્ચે એક કેળું પકડ્યું હતું. એ કેળાનું દાન કરતા હતા બધા. ફોટો મેં જોયો તો, એટલે હું જોયો વાત, અને તમે ગૂગલમાં સર્ચ કરજો, આવા મળશે. આવા મૂર્ખાઓના પાર નથી. એક કેળું પકડીને 8 જણા ઉભા છે અને ફોટો સેશન ચાલે છે. કેળું એટલું વજન વાળું હોય છે કે 8 જણાને પકડવું પડતું હોય છે, બરાબર. તો આ દાન થઈ ગયું, ઘોર રજોગુણમાં છે. કોઈ મતલબ નથી. શું ફળ મળવાનું? કાંઈ નહીં. અને પછી આવે તમોગુણની અંદર દાન. અપવિત્ર જગ્યાએ દાન કરવું, કુપાત્ર માણસને દાન કરવું. મેં હમણાં કીધું એમ કે તમારું દાન લઈને એ દારૂ ગાંજો ફૂંકવાનો, બરાબર, આવા માણસને દાન ના અપાય. ધ્યાન આદર આપ્યા વગર દાન આપવું એ પણ તમોગુણી. તમારી ઘરે કોઈ દાન લેવા આવે, પાત્ર વ્યક્તિ હોય, પણ તમે એને આદર ના આપો, સન્માન ના આપો. કોઈ સન્યાસી હોય, કોઈ વૈષ્ણવ હોય, તમારી ઘરે આવ્યો હોય તમને જ્ઞાન આપવા માટે, તમે કઈ દાન આપો, પણ આદર ના આપો, બરાબર, મનમાં કચવાતા આપો, આવું દાન મતલબ નથી. એટલે અમે આ જે આવે ત્યારે હું દાનની અપીલ કરું, પણ દાનની અપીલ સાથે હું એ જ વાત કહું કે ભાઈ દાન આપો, પણ કચવાતા મને નહીં. તમે દાન આપજો ગુણાતીત અવસ્થામાં, કારણ કે અમે આ તમારું દાન લઈને એવું ઈચ્છીએ છીએ કે તમારી આધ્યાત્મિક જર્નીમાં પ્રગતિ થાય. અમારો તમારી પાસે દાન અપીલ કરવાનો આ ઉદ્દેશ્ય છે. તમારા પૈસા લઈને તમારી અધોગતિ થાય તો એવું દાન આપણે જોઈતું નથી. તમારી કેપેસિટી ના હોય, તમે કચવાતા મને આપતા હોય, એ દાન નથી જોઈતું આપણે, કે એ દાન રજોગુણ તમોગુણમાં થયું. આપણે સત્વ, રજ ને તમ ત્રણેય ગુણથી દૂષિત દાન નહીં. ગુણાતીત અવસ્થામાં ખાલી 500 રૂપિયાની સુદામા સેવા દર મહિને કરાવો, પણ મનમાં પ્રસન્નતા હોવી જોઈએ, નહીં મારા કૃષ્ણનું મંદિર બને છે અને મારી ફરજ છે. આટલું કહેવાય કે નિઃશુલ્ક જ્ઞાન મને મળે છે, બરાબર, તો મારી ફરજ છે. અને રામ મંદિર બન્યું અત્યારે, તો તમને બધાને ખબર છે કે આ રામ મંદિર બનવા માટે 500 વર્ષની જહેમત બાદ આ મંદિર બન્યું છે. તો ઘણાના બાપ દાદાઓ એના માટે બલિદાન આપ્યા છે. છાતી ફૂલાવીને કહેતા હોય ને કે અમારા બાપ દાદાઓનું યોગદાન છે. એવું આપણા માટે રાધા ગોવિંદજીનું મંદિર બને છે, બરાબર, મેંગલુરુમાં. તો તમે પણ ભવિષ્યમાં આવનારી પેઢીને કહી શકશો કે આ મંદિરના પાયા નખાતા હતા ને, અમે આના સેવકો હતા, કાર સેવકો હતા. ભલે નાનું ફૂલ નહીં તો ફૂલની પાખડીનું અમારું આમાં યોગદાન હતું ને. કૃષ્ણ બહુ પ્રસન્ન થશે આનાથી. તમે લોકો ટ્રાય કરજો પ્લીઝ, બરાબર. તમને લોકોને વિનંતી છે, નાનામાં નાની સેવા માટે ટ્રાય કરજો, કારણ કે ભગવાન પોતે કહે છે દાનનું, એટલે હું અપીલ કરું છું. જે અધ્યાયમાં દાનની અપીલ આવે ત્યાં હું તમને અપીલ કરું છું. ઓકે, અને હવે આ જે દાન વાળી વાત પૂરી થઈ, ત્યાં ભગવદ્ ગીતા ભગવાને પૂરી કરી દીધી. આમ તો 17.23 ભગવદ્ ગીતા પૂરી. હવે ભગવાને કહ્યું, તમને પ્રશ્ન થાય ને કે અત્યાર સુધી આ ત્રણેય વસ્તુ સમજાવી, પણ હું તમને ચોથું જ કરવાનું કહું છું, આવું ક્યાં કહ્યું? તો આમ તો આગળ કહી દીધું, ત્રૈગુણ્યા વિષયા વેદા નેત્રૈગુણ્ય ભવાર્જુન. હવે અહીંયા છેલ્લે ભગવાન કહે છે આધ્યાયના અંતે કે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દ પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયોગ થયા. ઓમ તત્સ, હરિઓમ તત્સત. ઓમ એટલે સર્વવ્યાપક, તત એટલે તત્વમસી, છાંદોગ્ય ઉપનિષદ. તત્વ એટલે તત્વમસી એટલે કે તેમના માટે, અને સત એટલે શાશ્વત. તો કે જે સર્વવ્યાપક છે, જે સત્ય છે, તેમના માટે બધું કરવું એટલે કે ઓમ તત્સત.
જે કઈ યજ્ઞ, દાન, તપ, અન્ન જે કઈ ભણીએ કોના માટે? તો કે ઓમ તત્સત. એટલે જયારે યજ્ઞ કરવામાં આવે ત્યારે બ્રાહ્મણો બોલે હરિ ઓમ તત્સત. બરાબર, કારણ કે અમે જે કઈ કરીએ છીએ અમે તમને અર્પણ કરીએ છીએ. તો આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા બોલાય યજ્ઞ કરતી વખતે પરમ બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે પ્રયોજવામાં આવે છે. હે પાર્થ, પરમેશ્વરના શ્રદ્ધા વગર યજ્ઞ, દાન, તપ કાંઈ પણ કરશો ક્ષણભંગુર છે. હવે શ્રી કૃષ્ણ પોતે કહે છે કે કૃષ્ણ સેન્ટરમાં નહીં હોય, હું પોતે સેન્ટરમાં નહીં હોય તો તમને એનો દોષ લાગે, અસત કહેવાય. આ તથા આગામી જન્મમાં બેમાં વ્યર્થ જાય છે. તો ખાસ યાદ રાખો, આ અધ્યાય ખૂબ પ્રેક્ટિકલ ચેપ્ટર છે. બિલકુલ તમે લોકો ડાયવર્ટ નહીં થતા. બરાબર. અને એક જ મિનિટ. ઓકે, તો આપણે વાત કરતા હતા દાન કરવા માટે, અને એના માટે એક મારી પાસે નાનું એવું પ્રેઝન્ટેશન છે. હું તમારી ખાલી 5 મિનિટ લઈશ પ્લીઝ. આપણું જે મંદિર બને છે એનો સરસ મજાનો એક પ્રોજેક્ટ છે, એનો વિડીયો જો મારાથી એમાં પ્લે થઈ જાય તો તમને બતાવું. પછી શું છે, ટેકનોલોજીનો બહુ આપણને અનુભવ નહીં. હા, દેખાય છે તમને? હરે કૃષ્ણ. નહીં, નથી દેખાતું પ્રભુજી. કાંઈ નથી દેખાતું. આવા દેખાય છે. દેખાય ને? હવે દેખાય છે ને? અવાજ આવે છે કે અવાજ નથી આવતો? અવાજ નથી આવતો પ્રભુ. અવાજ નથી આવતો. અવાજ આવે છે ક્લિયર. મારો અવાજ આવે છે પણ વિડીયો માંથી અવાજ નથી આવતો ને? હા, ના, વિડીયોનો ના, અવાજ ના. નહીં આવતો. હા, તો એ કઈ વાંધો નહીં, તમે વિડીયો જોઈ લો. આપણું આ મંદિર જે બને છે એ છે, આ બ્રહ્મચારી આશ્રમ છે. આ ચૈતન્ય મહાપ્રભુના ચરણ કમળ છે, ચરણ ચિહ્ન છે, જે અમારા ગુરુ મહારાજ છે બધે અત્યારે એને ઇન્સ્ટોલ કરી રહ્યા છે, જ્યાં જ્યાં મહાપ્રભુ ગયા ત્યાં. બરાબર. આ આપણા રાધા ગોવિંદ બિરાજમાન છે, જો કેટલા સુંદર છે. અહીંથી જ્ઞાન પ્રાપ્ત થાય છે તમને બધાને. આ શિલ પ્રભુપાદજી છે, બરાબર, ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય, જેમની કૃપા થકી હું કઈક બોલી શકું છું ને આપણે કઈક સમજી શકીએ છીએ, માત્ર એની કૃપા છે. આ ટેમ્પલ હોલ આપણો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. બરાબર. આપણને મેન એન્ડમાં આપણે વિચારીએ છીએ કે આપણે બધા સાથે મળીને મેંગ્લોર જવું છે અને લાઈવ મંગલા આરતી અટેન્ડ કરવી છે ભગવાનની સામે જ, અને ત્યાં લાઈવ ક્લાસ આપણે નામાનિષ્ઠા પ્રભુના મુખે સાંભળવો છે. બરાબર. એટલે મેન એન્ડમાં અમે લોકો વિચાર કરીએ છીએ. તમે લોકો આ ક્લાસ ને લિંકમાં ને એમાં ગ્રુપમાં બની રહેજો, તમને માહિતી મળતી રહેશે ડેટ ની ને બધી. બરાબર. આ રેસિડેન્ટલ કોલેજ આપણો એવો પ્લાન છે ફ્યુચરમાં કે એક ગીતા માટે સ્પેશિયલ કોલેજ બને. એટલે ભવિષ્યમાં આખા વિશ્વમાં આપણું ઇસ્કોન મેંગલુરુ મંદિર છે એ ઉભરીને આવશે. એજ્યુકેશન કોનું? તો કે ભગવદ્ ગીતા, ભાગવતમ, ઉપનિષદ નું એજ્યુકેશન લાઈવ ત્યાં ઓફલાઈન ચાલુ કરવાનો આપણો પ્લાન છે. બરાબર. ખાલી મંદિર નહીં કે જૈન દર્શન કરીને હાલતા, એમ નહીં. ભગવાનને તત્વતઃ જાણવાની વાત છે. ઇસ્કોન આ કરી રહ્યું છે. બરાબર. જો આટલું સુંદર મંદિર બનશે, તમારી સામે હવે જે વિડીયો પ્લે થાય છે, ને આપણે બધા કઈ ને કઈ ફૂલ નહીં તો ફૂલની પાખડી આમાં આપણે સહભાગી બનીશું. બાકી તમને ખબર છે કરનાર તો અલ્ટિમેટલી કૃષ્ણ છે. બાકી આટલા મોટા પ્રોજેક્ટ એ કોઈ મનુષ્યથી કરવા શક્ય બનતા હોતા નથી, અને એ ખાલી ઓનલાઈન ક્લાસ થકી. બરાબર. છે ને સુંદર મજાનો પ્રોજેક્ટ. એમાં ગેસ્ટ હાઉસ છે, અને તમારા બધાની એક ફેવરિટ વસ્તુ પણ એમાં છે, ગોવિંદા રેસ્ટોરન્ટ, ગોવિંદાસ.
હા, તમારા બાળકોની ફેવરિટ વસ્તુ છે ગોવિંદા. ગોવિંદામાં ભગવાનને ભોગ લગાડેલી બધી વસ્તુ મળે. પીઝા પાસ્તા થી લઈને એવી બધી વસ્તુ પણ ત્યાં મળે, ભગવાનને ભોગ લાગે. નાના બાળકો જયારે ભક્તિમાં આવે તો એને શરૂઆતમાં આ બધું ઈચ્છાઓ હોય, ઇવન આપણને પણ હોય તો આપણે ત્યાંથી લઈ શકીએ. ઢોસા ને એ બધું ત્યાં મળે ગોવિંદામાં. અને સારું ફૂડ મળે, ક્વોલિટીમાં ખૂબ સારું હોય. તમે લોકો માયાપુર ગયા હોય તો માયાપુરમાં મંદિરની પાછળ જ ગોવિંદા છે, બરાબર. અને રેટ પણ એકદમ રીઝનેબલ હોય છે, એકદમ. અને બધું ભગવાનને ભોગ લગાડેલું એકદમ પ્યોરિટી થી બનાવવામાં આવેલું હોય છે ગોવિંદા રેસ્ટોરન્ટ, બરાબર. તો જરૂરથી તમે લોકો, મારી તમને બધાને કરબદ્ધ વિનંતી છે કે નાનું તો નાનું કંઈક યોગદાન આપજો, બરાબર. સુદામા સેવા. હા હા પ્રભુ, શું કહો પ્રભુ? પીડીએફ કે પીપીટી એક પ્રેઝન્ટેશન આવેલું છે પ્રોજેક્ટ વર્ક. હા, એ છે ને પ્રભુ ઇંગ્લિશમાં છે, એટલે એને ગુજરાતીમાં કન્વર્ટ કરવા જેવું છે પ્રભુ. એમને જ રન કરવાની વાત થઈ છે કાલે તો, કેમ કે હવે 1 જ 2 દિવસ રહ્યા તો ટ્રાન્સલેશન કરતા વાર લાગશે. એવું છે? હા હા, હું ટ્રાય કરી લઉં પ્રભુ, જોઈ જ લઉં. થઈ જાય તો આપણે એ પણ કરી જ દઈએ અત્યારે. જય રાધા માધવ જય કુંજ બિહારી ગોપી જન વલ્લભ જય ગિરિવરધારી યશોદાનંદન જય વ્રજજન રંજન. ઇઝ ઇટ વિઝિબલ? સ્લાઇડ વિઝિબલ પ્રભુ? હા પ્રભુ. Yes, તો હા આ પ્રભુ. આપણો પ્રોજેક્ટ છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કુલાઈ મેંગલુરુ, બરાબર. વાય ડુ વી નીડ ટેમ્પલ? મંદિર શું કામ જોઈએ, બરાબર. મેડિટેશન, એજ્યુકેશન, ટ્રોન્કલિટી, બરાબર. આ પીડીએફ તમારી સાથે ગ્રુપમાં હું શેર પણ કરીશ, બરાબર. પ્યુરિફિકેશન થાય, સાચો પ્રેમની આપણને ખબર પડે, સાચું એંગેજમેન્ટ આપણી કોની સાથે હોય, ભક્તો સાથેનો આપણો શું રિલેશનશિપ ખબર પડે આપણને. ટેમ્પલ, પ્રભુપાદ લખે છે ટેમ્પલ મીન્સ પીપલ શુડ કેમ. માણસોએ મંદિરે આવવું જોઈએ. પીપલ શુડ લર્ન ધ સાયન્સ ઓફ ગોડ. મંદિરે આવીને ભગવાનનું વિજ્ઞાન શીખવું જોઈએ, સમજવું જોઈએ. ટેમ્પલ મીન્સ સ્પિરિચ્યુઅલ એજ્યુકેશનલ શેલ્ટર. ટેમ્પલ એટલે ખાલી એવું નહીં કે અંદર ગયા, પગે લાગીને નીકળી ગયા. આપણે મોટા ભાગે મંદિરો આપણે આ ટાઈપના છે, પણ ઇસ્કોનના મંદિર પ્રભુપાદ કહે છે એટલે મંદિર એટલે એજ્યુકેશનલ સેન્ટર હોવું જોઈએ, શેલ્ટર હોવું જોઈએ. પીપલ શુડ કેમ. માણસો ત્યાં આવે, ત્યાં શીખે, સમજે, અને શું પોતાની સ્પિરિચ્યુઅલ લાઈફ છે, આધ્યાત્મિક જીવન છે, એના વિશે જાણે. ભગવાન કોણ છે જાણે, ભગવાન સાથેનો સંબંધ શું છે જાણે. આને કહેવાય મંદિર. પ્રભુપાદ મંદિરની વ્યાખ્યા આપે છે, આ મંદિર છે, બરાબર. તો આગળ પ્રભુપાદ કહે છે કે ઇફ યુ બિલ્ડ અ ટેમ્પલ ઓફ લોર્ડ કૃષ્ણ ઇન ધીસ વર્લ્ડ, હી વિલ બિલ્ડ અ પેલેસ ફોર યુ ઇન ધ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ વૈકુંઠ. તમે જો આ ભગવાન કૃષ્ણનું મંદિર બનાવવા માટેનું યોગદાન આપો તો ભગવાનના પરમ પાર્ષદ શ્રી પ્રભુપાદજી કહે છે તમે આયા યોગદાન આપશો તો ભગવાન શ્રી કૃષ્ણ તમારા માટે વૈકુંઠમાં બિલ્ડિંગ બનાવી રહ્યા છે, બરાબર. નાની વાત નથી. અને ભગવાનના પરમ ભક્ત કહેતા હોય, બરાબર, જેને પોતે વૈકુંઠમાંથી આપણા માટે આવ્યા હતા, બરાબર. તો આ તમારી સાથે હું શેર કરીશ. નરસિંહ પુરાણની અંદર જે રેફરન્સ તમને પ્રાપ્ત થાય છે, બરાબર, એના સિવાયના અલગ અલગ રેફરન્સ છે. મારે પાછું નીચે કપાઈ જાય છે હું જે વાંચું છું ને, કારણ કે તમારા બધાના વિડીયો ત્યાં જ આવે છે. યસ, પદ્મ પુરાણનો રેફરન્સ અહીંયા છે, બરાબર. એના સિવાય જો વામન પુરાણનો આ રેફરન્સ છે. મંદિર બનાવવા માટે શું કામ, ક્યાં ક્યાં લખ્યું છે મંદિર બનાવવા માટે, બરાબર. પછી આગળ જો વિષ્ણુ ધર્મોત્તરની અંદર એનો રેફરન્સ મળે છે. કોઈ મંદિર માટે કોઈ દાન કરશે, બાંધકામ માટે, રિનોવેશન માટે, બરાબર, તો હજારો વર્ષ સુધી એ હેવનલી જે પ્લાનેટ છે, ઉપરના લોક છે, એમાં રહે છે. ઓકે, તો જરૂરથી તમે લોકો મોટામાં મોટી સેવાથી લઈને નાનામાં નાની સેવા છે તમે લોકો ટ્રાય કરો, બરાબર. કઈ ને કઈ સેવા છે એના માટે અમરીશ પ્રભુને તમે જરૂરથી મળજો અને આ પ્રોજેક્ટમાં તમે લોકો સહભાગી થજો. ઘણું બધું છે, 10 અવતાર પેન્ટિંગ, નરસિંહ માર્બલ પોર્ટ્રેટ, બરાબર, ઘણું બધું. ગોર રાધા ગોવિંદના ડ્રેસ માટેનું છે. એના માટેની બેંક એકાઉન્ટ ડિટેલ પણ આ છે. એમાં યુપીઆઈ નંબર છે, ફોન પે, પેટીએમ, ગૂગલ પે, તમે જે કાંઈ વાપરતા હોય એ બધું આમાં અવેલેબલ છે. તો આ એકાઉન્ટ ડિટેલ તમારી સાથે શેર કરશું, તમે લોકો ટ્રાય કરો કૃષ્ણને સર્વ કરવાનો.
ઓકે. અને મન ના માનતું હોય કે નથી કરવું તો કાંઈ વાંધો નહીં, એક પછી એક લેવલ 1 ના ક્લાસ કરો, 2 કરો, 3 કરો, 4 કરો, 5 કરો, તમારા જીવનનો ઉદ્ધાર કરો, કાંઈ ચિંતા નહીં કરો. કમ્પલસરી નથી,